Hopefully you are all fine. આજે આપણે એક અગેન જસ્ટ વેરી ઇન્ફોર્મલ સેશન કરી રહ્યા છીએ એન્ડ ધ પર્પઝ ઓફ this interaction is very simple કે બહુ બધા લોકોએ મને પૂછ્યું છે મતલબ ફ્રેન્ડ્સ છે ઘણા બધા લોકો છે જે મને મદદ માટે પૂછે છે બરાબર રિલેટિવ્સના રિલેટિવ્સ આવે ક્યાંકથી કોઈક રેફરન્સ લઈને આવે કે હાઉ ધીસ થિંગ હેઝ એકચ્યુઅલી હેપન્ડ રાઈટ તો ઇટ ઇઝ અ સિમ્પલ જેન્ટલ હમ્બલ એપ્રોચ ઓર એટેમ્પ્ટ કે જેથી મેં જે શીખ્યું છું રાઈટ અરાઉન્ડ મારી 5 to 6 yearsની આખી આ જે જર્ની રહી બરાબર અને એને લીધે ઓવરઓલ મને જે થોડું ઘણું શીખવા મળ્યું ધેટ આઈ વિલ બી શેરિંગ again very just humbly I am saying I am for those who don't know me I am Kunal right and I guess that is sufficient. ઓકે ધ થિંગ ઇઝ કે મારી આ જર્ની બહુ ઉબડ-ખાબડ રહી છે રાઈટ મેં બહુ બધું વસ્તુઓ જોઈ છે નથી જોઈ ઘણી બધી ડિફિકલ્ટીઝ ફેસ કરી છે I'll be just sharing the things and then we'll open the session for further discussions. ઓકે ચાલો સ્ટાર્ટ કરીએ. ફાઇન તો બેઝિક જસ્ટ હું મારું પ્રોફાઇલ આપી દઉં બીકોઝ નાઉ અગેન ઓકે સ્ક્રીન ચેન્જ થવામાં થોડો ઢીલો આવી રહ્યો છે આઈ ગેસ બેઝિક ઇન્ફો વાળી સ્લાઇડ આવી નથી આવી આઈ ગેસ અવાજમાં કોઈ ઇશ્યુ નથી ને ઓકે ઓકે નાઉ બેઝિક ઇન્ફો વાળી સ્લાઇડ દેખાય છે હા આવી ગઈ ફાઇન ઓકે સો ફર્સ્ટ ઓફ ઓલ મારું બેઝિક એજ્યુકેશનની વાત કરું ઓકે yes there is a delay okay just a second fine late joinees fine તો બેઝિકલી મારું એજ્યુકેશન બીઈ ઈસી છે ઇલેક્ટ્રોનિક્સ એન્ડ કમ્યુનિકેશન એમબીએ માર્કેટિંગ અને આઈટી ડ્યુઅલ સ્પેશિયલાઇઝેશનમાં કરેલું છે યુજીસી નેટ ક્વોલિફાઈડ છે બરાબર અગેન વિચ ઇઝ અ રિક્વાયરમેન્ટ ફોર પ્રોફેસર તરીકે તમારે જો આગળ જવું હોય તો દેટ્સ અ કાઇન્ડ ઓફ રિક્વાયરમેન્ટ પીએચડી મારું ગુજરાત યુનિવર્સિટીમાંથી ચાલુ છે અને આઈએમ અમદાવાદ માટે મેં કેટ આઈ ગેસ 2015 કે 16માં આપી હતી વિચ આઈ ક્લિયર વિથ 91 પર્સન્ટાઇલ અને એના પછી એ લોકોનું એક રિક્વાયરમેન્ટ હોય છે કે ભાઈ તમે એક ઇન્ટરેક્ટિવ પ્રોસેસ હોય છે જેમાં અરાઉન્ડ એ લોકો એક ફેલોશિપ ઇઝ બેઝિકલી પીએચડી બરાબર તો એના માટે એ લોકો એક કોમ્પિટેટિવ એક્ઝામ જેવું લે આના પછી આફ્ટર ક્લિયરિંગ ધી કેટ વિથ 90 પર્સન્ટાઇલ પછી તમને એક ઇન્ટરેક્શન માટે ફર્ધર બોલાવે અને ત્યાં તમારે એક રિટન ટેસ્ટ આપવાની એના પછી તમારે એક ડિટેલ્ડ એપ્લિકેશન ફોર્મ આવે કે જેમાં તમારા પીએચડી ટોપિક્સના આઈડિયાઝ છે હિન્ટ્સ છે અને એક તમારો રફ ડ્રાફ્ટ મોકલવાનો એ રફ ડ્રાફ્ટ તમે મોકલો પછી એના ઉપર આગળનું ડિસ્કશન થાય અને અલ્ટિમેટલી પછી આવે જીડી ગ્રુપ ડિસ્કશન એન્ડ એ ગ્રુપ ડિસ્કશન પછી પીઆઈ આવે પર્સનલ ઇન્ટરવ્યુ અને ધીસ વોઝ ધ બિગેસ્ટ પેનલ આઈ હેવ એવર સીન બરાબર જ્યાં ટોટલ 12 લોકો હતા 12 interviewers were there in IIM Ahmedabad for fellowship interview and it was like a C shape આમ આખું આમ તમે અહીંયા ઊભા છો અહીંયા you will be sitting here and that was one of a memorable experience I got selected પણ એ લોકોનું 4 yearsનું જે પ્રોગ્રામ હોય છે એ રેસિડેન્શિયલ હોય છે ને I was not planning of that so I was just checking whether I'm good or not. Then earlier I was a professor in MBA for 7.5 years of experience and presently I'm as a working as a court manager as a district courtમાં આણંદમાં ફરજ બજાવું છું. ઓકે કોમ્પિટિટિવ એક્ઝામ્સની મારી જર્ની તમે જુઓ તો હમણાં બી હું ડિફાઇન કરીશ પણ પ્રેઝન્ટલી આઈ હેવ ગોટ સિલેક્ટેડ ઇન ધ રીસન્ટ રિક્રુટમેન્ટ વિચ જસ્ટ કન્ક્લુડેડ ઇન ડિસેમ્બર 26 2020-21 વાળી અને યુપીએસસીમાં મેં ઓવરઓલ 4 એક એટેમ્પ આપ્યો છે લાસ્ટ એટેમ્પ મારો 0.6 માર્કથી સમથિંગ મિસ થયો then GPSC means આ વખતે આપીશ એટલે that will be the sixth one. RFO interview આવ્યો હતો અને with 52 marks I would have made through the selection list પણ of course select થયો તો મતલબ નતો તો I have not given the interview. ઇન્ટરવ્યુઝમાં જનરલી માર્ક્સ સારા સ્કોર કરું છું my last 3 interviews court manager 71 then 67 where the highest was 70 and it was the third highest here also it was the third highest marks. And in the recent exam in which I got selected, I got highest marks. मतलब बहुत બધા લોકોને around 20-30 લોકોને 65 marks છે 20 લોકોને
I was one of the lucky one who got 65. So this is something about that. અને ડીવાયએસઓ મેઇન્સ આપી છે, પીઆઈ છે, આઈબીપીએસ પ્રિલિમ મેઇન્સ એ બધું આપેલું છે. બટ માય જર્ની ઇઝ સમથિંગ વેરી લોંગ, રાઈટ. ઇટ બિગિન વિથ અ સિમ્પલ ચેલેન્જ. મારા પપ્પા જોડે મેં ચેલેન્જ લગાવી, અને વેધર આઈ હેડ અ વેરી વેરી વેગ પરસેપ્શન ઓફ વોટ ઇઝ જનરલ નોલેજ, રાઈટ, કે જીકે શું છે. And with that wrong assumption, I delayed. Otherwise, I never knew કે I would enjoy this process even. But gradually, જેમ મને ખબર પડતી ગઈ કે this is called current affairs, so I began to enjoy. But the first GPSC means આપી મેં પહેલી વાર પ્રી આપી અને મેઇન્સ આવી. Then eventually UPSC એકાદ વર્ષ પછી 16, 17, 18 થી ચાલુ કરી. GPSC માં 4 માર્કથી ઇન્ટરવ્યુ કોલ ના આવ્યો પહેલી વાર. Then meanwhile વચ્ચેના 2-3 વર્ષમાં કોર્ટ મેનેજર, ડેપ્યુટી મેનેજર કોમર્સ, આપણે પાણી પુરવઠા, અરે અન્ન અને પુરવઠા વિભાગમાં, એમાં 2 વાર સિલેક્ટ થયો, પણ અગેન ડ્યુ ટુ સમ challenges which I don't think I was capable of. Maybe again there was some issues, right? So I couldn't join because of my personal ethical grounds, because I had some doubts about the integrity. Anyway, nothing claiming on as such, but I couldn't find myself joining that. So I left it out, and presently I am working as a court manager. આની પણ હાઈ કોર્ટની એક એક્ઝામ હોય, I cleared that. Then in 1920, જે 10 નંબરની એડવર્ટાઇઝમેન્ટ હતી, એમાં 10 માર્કથી મિસ કરી, even after the interview, in which I told you I scored 67 marks, but still it was 10 short, then selection. And meanwhile, the last attempt manager તમને વાત કરી, UPSC ની એજ લિમિટ બી ક્રોસ થઈ ગઈ, તો I was left with no choice. And it felt bad. Gradually, I was improving. I was finding out what is my lacking areas and all. Remember, I started my preparation of journey at around 33. 30 to 33 ની એજ પછી મેં મારી તૈયારી ઓનેસ્ટલી ચાલુ કરી, જ્યારે જનરલી લોકો ગીવ અપ કરી દેતા હોય, રાઈટ. અને ઓફકોર્સ વેન યુ હેવ અ ફેમિલી, યુ હેવ રિસ્પોન્સિબિલિટીઝ એન્ડ all these things, તો એ બધું તો હોય જ. Ultimately, it was the final exam when I got cleared. RF also got cleared, and again interview call આવ્યો બહુ બધી જગ્યાએ છે. RFમાં ઇન્ટરવ્યુ કોલ આવ્યો, અને અગેન ફરી પાછું આ જે આપણી 30 નંબરની એડવર્ટાઇઝમેન્ટ છે, એ પણ મારે 164 સમથિંગ માર્ક્સે ક્લિયર થઈ છે. And I'll be writing mains at least, right? So this is something about my journey so far in the competitive exam. હવે આપણે ટુ ધી પોઈન્ટ ડાયરેક્ટ વાતો કરશું, because I'll just tell you what I'm honestly felt while I was preparing. And I'll tell you nothing hi-fi. હું કોઈ એવી ઓવર ધી ટોપ વાત નહીં કરું કે ના ના ભાઈ મને તો પહેલેથી ખબર હતી. નો, right, I will give you the honest opinion, and my opinion will be helping you out કે તમે કઈ રીતે પહોંચી શકો. So how did I prepared? First of all, plan and execute long term and short term daily plans સુધી જવાનું. Again, I'll elaborate if any of you wish કે તમે મને સમજાવો તો we'll draw a plan as well, right? કે તમને હું એ પણ હેલ્પ કરીશ. પણ બેઝિકલી મારી જોડે એવો પ્લાન હતો કે જે હું 6 મહિનામાં શું કરીશ, મહિનામાં શું કરીશ, અઠવાડિયામાં શું કરીશ, અને ડેઈલી શું કરીશ, એ રીતના પ્લાન. અને ડેઈલી પ્લાન બી કલાકોના બેઝ પર ડિવાઇડેડ હોય. આ દિવસે આટલા કલાકમાં આટલી વસ્તુ કરવાની એટલે કરવાની, રાઈટ. ધેન ફર્સ્ટ થિંગ્સ ફર્સ્ટ, બેઝિક સ્કોર સબ્જેક્ટને સારી રીતે કરો અને કોન્સેપ્ટ સમજવામાં ધ્યાન આપો, રાઈટ. I would say initially 1 to 2 years you require years, forget about months. Honestly, I'm saying 1 to 2 years will require to really understand the detailed topic. People can have less than 1 year selection થાય, but it is very difficult, I would say. Then current affairs, my approach has been to do it on daily basis, કારણ કે જ્યારે જ્યારે મેં accumulate કર્યું છે, it has not been paid off. So this was my strategy, and ultimately I enjoy the learning, right? And be confident of your efforts. Efforts તમારા હાથમાં છે, outcome નહીં. So that was again the methodology. And see, હું તમને જે બી વસ્તુ કહીશ, I guess you will feel like કે આ કોઈ motivational lecture માંથી ઉઠાયેલી છે. But let me tell you, at the age of 35, you don't speak lies more often than not, right? You have seen the glorious days કે જ્યાં તમે બહુ over ambitious હો, and then you have faced some failures as well, right? So I have been through all this, so મારા efforts થી મને મજા આવવા માંડી હતી eventually. અને this was something about કે મારી methodology શું હતી. See, મેં તમને કીધું ને હું daily plan બનાવતો, તો this is a snapshot of my કે રોજના પ્લાન બને, જે ટીક થાય એને સર્કલ કરું, જે ના થાય એને બાકી રાખું. એવરી ડે આઈ યુઝ ટુ ટ્રેક. ઇવન આજની તારીખે મારો જે ડેઇલી શેડ્યુલ છે, ઇવન આફ્ટર ધ સિલેક્શન,
માય શેડ્યુલ ગોઝ સમથિંગ લાઈક ધીસ કે સવારના 4 વાગ્યાથી ઉઠીને 5:30 સુધી સનસેટ ટીવી કે ઓનલી આઈએએસ નું પ્રિલિમ બુસ્ટર અને એડિટોરિયલ જે બી હોય જોતો. Then I would go for running. થોડું મારું ડિસ્કશન્સ હોય. Then 6 to 7:30 મારું દોડવાનું ચાલુ હોય અને સાથે સાથે ડિસ્કશન હોય. Then 7:30 to 8:30 ઇવન ઇફ જ્યારે હું તૈયાર થતો હોઉં ત્યારે પણ મારી જોડે ટાઈમ ના ક્રન્ચીસ છે, બીકોઝ તમે જ્યારે વર્ક કરતા હોય તો યુ નીડ ટુ મેનેજ યોર ટાઈમ એક્સ્ટ્રીમલી એફિશિયન્ટલી. તો ઇવન નાતી વખતેના મારા શેડ્યુલ્સ છે, બ્રશ કરતી વખતેના શેડ્યુલ્સ છે કે એ મોમેન્ટમાં તમારે શું કરવું. દેન આ ટાઈમમાં હું ફાઇનલી થોડું ઘણું ફેમિલીને ટાઈમ આપી શકું ને બીજી કોઈ એક્ટિવિટી મને કરવી હોય તો ધીસ ઇઝ અ ફ્રી ટાઈમ, લેઝર ટાઈમ કે જ્યારે મારી જોડે કંઈ કરવાનો મોકો હોય. દેન ઓફિસ અવર્સમાં ઓફકોર્સ 10:30 to 2 o'clock ઓફિસનું વર્ક હોય. સેમ ઇઝ અરાઉન્ડ 2:45 to 3 સુધી મને ફ્રી થઈ જવાનું, વચ્ચે બ્રેક મળે. તો ઇવન ઇન બ્રેક આઈ ડોન્ટ ઈટ વિથ પીપલ કે જ્યાં હું જઈને લોકોની જોડે ચલો ગપ્પા મારે કે આ ટેબલ છે ને બધા બેઠા અને કોનો દિવસ કેવો રહે. નો, ઇટ ડઝન્ટ મેટર બીકોઝ ઇન ફેક્ટ ઇન નન ઓફ માય જોબ્સ આઈ હેવ એવર ડન ધેટ, રાઈટ. તો સિમ્પલી એટલું હોય. અને હવે સાંજે હું નથી વાંચતો બીકોઝ ધીસ ઇઝ અ પ્રેઝન્ટ આઈડિયલ શેડ્યુલ. ઓફકોર્સ આઈડિયલ છે તો વેરિએશન રહેવાના, પણ એટલીસ્ટ આઈ કેન એશ્યોર યુ કે 4 to around 8 there is not a single minute which I waste. 4 to 8, 8:30, many times 9, 10 સુધી મારા 4 to 5 hours મારા અહીંયા મેનેજ થઈ જાય, રાઈટ. એન્ડ દેન લેટર ઓન અહીંયા 1 કલાક મેનેજ થઈ જાય. ઇવન ઇફ વેન આઈ એમ ડ્રાઇવિંગ ધી કાર while going to office and coming back from office, I utilize that time, right. ઘણી વાર રાતે કંટાળો આવે ચાલવા નીકળી, even that time is used. અને before the day ends every day you have to make the plan for next day, રાઈટ. આ બધું મેં ગૂગલ કીપમાં બનાવ્યું છે, ફ્રીલી અવેલેબલ છે. મોસ્ટ ઓફ યુ વિલ બી અવેર ઓફ ધીસ. ઓકે. અને હવે ડાયરેક્ટલી બહુ શોર્ટ સિમ્પલ રાખું છું. જનરલી જે લોકોની ક્વેરી હોય છે હું એને એડ્રેસ કરીશ, રાઈટ. અને પછી તમને જે પણ ડિફિકલ્ટી લાગે યુ કેન જસ્ટ પુટ ફોરવર્ડ યોર ક્વેરીઝ અને આપણે એના પર થોડું ઘણું ચર્ચા કરીએ. આઈ હોપ કે તમને સી મારે હવે એવું છે કે આઈ હેવ ગોન થ્રુ અ લોટ ઓફ ડિફિકલ્ટીઝ, રાઈટ. એન્ડ ઓનેસ્ટલી સેઇંગ દેર વોઝ નો વન ટુ ગાઈડ મી, રાઈટ. મેં સાચા રસ્તો હોય ને તો આઈ હેવ બીન હિયર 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 હિયર, રેરલી છેલ્લે છેલ્લે અહીંયા પહોંચ્યો, રાઈટ. આઈ ડોન્ટ વોન્ટ એનીબડી ટુ ગો થ્રુ ધીસ લેબરસ પ્રોસેસ અને ડાયરેક્ટલી તમને હું સાચો રસ્તો બતાવવામાં એટલીસ્ટ હમ્બલ એટેમ્પ કરી શકું, રાઈટ. મે બી આઈ માઇટ બી નોઈંગ 1% મોર, 0.5% મોર દેન યુ, ઓર મે બી એટલીસ્ટ એક્સપિરિયન્સ, રાઈટ. તો દેટ વિલ બી ધી પોઈન્ટ ઓફ વ્યૂ. અને જે બી ઓપિનિયન આપું છું એ મારા પોતાના છે, જે મેં ફીલ કરેલા છે. પહેલો સિમ્પલેસ્ટ સવાલ જે બહુ બધા લોકો મને પૂછે છે વિચ ઇઝ યોર બુક લિસ્ટ, કે તમારા સોર્સિસ કયા છે. આઈ વુડ સે ઇટ ડિપેન્ડ્સ ઓન ધી વેરીઝ એઝ પર ધી સબ્જેક્ટ. ઘણી વાર કેવું હોય, મિથ એક જોવા મળે છે અહીંયા. મિથ શું હોય છે કે ભાઈ XYZ ફેકલ્ટી છે, ધ પર્સન ઇઝ ગ્રેટ, ઓર આ કોચિંગ વાળા બેસ્ટ છે, આ બુક બેસ્ટ છે, બરાબર, અને એને ફોલો કરો, એને જોઈન કરશો તો જ તમારું સિલેક્શન થશે, એને 100% ફોલો કરો. આઈ વુડ સે ધીસ ઇઝ એબ્સોલ્યુટલી મિથ. સી મેં ત્રણેય વસ્તુ રાખી છે. દરેક FAQs ને મેં 3 રીતે બ્રેકડાઉન કર્યો છે. વોટ ઇઝ ધ જનરલ ક્વેશ્ચન ફર્સ્ટ, સેકન્ડ ઇઝ કે અલ્ટિમેટલી વોટ ઇઝ માય આન્સર, સ્ટ્રેટ આન્સર. દેન વોટ ઇઝ ધી મિથ ઓર વોટ ઇઝ ધી જે લોકો માને છે કે આવું કંઈક હોય છે. અને અલ્ટિમેટલી what I have learned, my understanding, my wisdom which I have derived, and what my message to you all will be. This will be my answer and this will be my message. કલર કોડિંગ પરથી તમને ખબર પડી જશે. તો મિથ હોય છે કે ભાઈ આ એક જ બુક વંચાય, ના વંચાય. સિમ્પલ યાદ રાખવાનું, તમારા પોતાના ઇન્સ્ટિંક્ટ સાચા છે. તમારે જાતે નક્કી કરવાનું કે which source suits you the best, right. Maybe the source which I enjoy may not be as useful for you as for others, right. તો સબ્જેક્ટિવ મેનર છે, બરાબર. કોઈ ફાઇનલ ફિક્સ વસ્તુ હોતી નથી. Then always remember there is no best or worst source. કોઈ સોર્સ એકદમ સારો કે એકદમ ખરાબ નથી હોતો, રાઈટ. તો આઈ વિલ બ્લેમ ઓર ક્રેડિટ નો વન. બધા જ સોર્સ સારા છે, દરેક જગ્યાએથી તમને ઇનપુટ મળશે, ઠીક છે. ચલો સેકન્ડ ક્વેશ્ચન કે ભાઈ હું વર્કિંગ છું તો મેં કઈ રીતે મેનેજ કર્યું. બહુ સિમ્પલ, કે મેક્સિમાઇઝ કર્યો. મારી જોડે જેટલો બી લિમિટેડ ટાઈમ હતો, આઈ હેડ ડન નથિંગ બટ આઈ મેક્સિમાઇઝડ ઓલ ધ લિમિટેડ ટાઈમ આઈ હેડ, બરાબર. કઈ રીતે? તો સવારે વહેલા ઉઠવાનું, બ્રેક ટાઈમ વાપરવાનો, ટ્રાવેલિંગ ટાઈમ, રૂટીન એક્ટિવિટીઝ વધારે એફિશિયન્ટલી કરવાની. ઇટ ઇઝ એઝ સિમ્પલ એઝ ધેટ કે જેટલો ટાઈમ આપણે નથી ઇકોનોમીમાં ભણતા કે યુઝ એફિશિયન્ટ યુટિલાઇઝેશન ઓફ સ્કેર્સ રિસોર્સિસ,
વોટ આઈ ઓબ્ઝર્વડ મોર ઓફન દેન નોટ ઇઝ કે જે લોકો ફૂલ ટાઈમ તૈયારી કરે છે ને, ફૂલ ટાઈમ તૈયારી, એ લોકો ટેન ટુ વેસ્ટ અ લોટ ઓફ ટાઈમ. બટ જે લોકો જોબ પર છે ને, તે નો કે ધેર કરન્સી ઇઝ નોટ રૂપી. નો, ધ કરન્સી ઇઝ નોટ રૂપી, ધ કરન્સી ઇઝ ધીસ ટાઈમ, રાઈટ? તો આઈ યુઝ્યુઅલી ડુ ધીસ. મિથ શું છે, ઘણી વાર લોકો એકદમ આઈડિયલિસ્ટિક, તમને બહુ બધા મોટિવેશનલ વિડીયો મળશે કે નાના ફેસબુક અનઇન્સ્ટોલ કરી દો, વોટ્સઅપ અનઇન્સ્ટોલ કરી દો, આ બધું કરશો તો હેલ્પ થશે. સી, એક મેસેજ સમજો મારા તરફથી. ઇટ્સ નોટ ધી એપ વિચ ઇન્ટરપ્ટ્સ યુ, રાઈટ? ઇટ ઇઝ નોટ ધી એપ વિચ ઇન્ટરપ્ટ્સ યુ ઓર યોર પ્રિપરેશન, બટ યુ યોર સેલ્ફ. મારા ફોનમાં વોટ્સઅપ છે કે નહીં, ફેસબુક છે કે નહીં, યુટ્યુબ છે કે નહીં, will it help me in my selection or rejection? No, yaar, this is just a tool, right? So it is not a determining factor. What will help ultimately is whether you are committed or not. બરાબર? તો મારું વર્કિંગ શેડ્યુલ બહુ સિમ્પલ હતું, મેં તમને મારો સેમ્પલ શેડ્યુલ બી બનાવીને બતાવ્યો. ઓકે, બીજો એક સિમ્પલ સવાલ દર વખતે બહુ બધાને હોય છે, મને બી હતો. ઇવન આઈ ટેકન સમ ક્વેશ્ચન વિચ આઈ વુડ ઇવન આસ્ક, ઓર હું પણ લોકોને પૂછતો હતો, ગૂગલ કર્યા હતા, કોરામાં આન્સર માંગ્યા હતા, પણ સી, રિયાલિટી નોબડી ટેલ્સ યુ. ચલો, હાઉ મેની અવર્સ ડુ યુ સ્ટડી ડેઇલી? ઓકે, રેગ્યુલરલી 6 થી 7 કલાક, બરાબર. અને 8-9 કલાક તો રેરલી અચીવડ પીક છે મારી. ધીસ ઇઝ અ ઓનેસ્ટ આન્સર. ચલો, પણ મિથ શું છે? ઘણી વાર લોકો એમ કહે છે કે ના ના, એક્ઝામ આવે, પ્રિલિમ આવે, મીન્સ આવે એટલે 12 થી 14 કલાક વાંચવું જ પડે. જો આ થાય ને, તો તમારા માટે મંદિર બનાવવું જોઈએ, ઓનેસ્ટલી, રાઈટ? માય ઓપિનિયન સેઝ ઇફ યુ કેન જેન્યુઇનલી રીડ for 12 to 14 hours, you deserve a temple. Or maybe you are not putting your full concentration. અથવા તો આપણા ફેમસ મેમની સ્ટાઇલમાં કુછ જ્યાદા નહીં હો ગયા યાર. ઠીક છે? બીકોઝ ઓનેસ્ટલી સેઇંગ ધીસ ઇઝ ઇમ્પ્રેક્ટિકલ, રાઈટ? ઇવન આ કરવામાં જીવ નીકળી જાય છે, રાઈટ? 6 કલાક તમે સિરિયસલી વાંચો ને, ઓનેસ્ટલી ટેલ યુ, તમારું મગજ બળી જાય, રાઈટ? તો ધીસ ઇઝ સમથિંગ વિચ આઈ ફીલ. અગેન, ઘણા લોકો બહુ એફિશિયન્ટ હોય. હંમેશા યાદ રાખવાનું, મેક્સિમમ તમે વાંચવું હોય તો 6, 7, 8 કલાક ફૂલ એફિશિયન્સીથી વાંચી શકો. પણ અગેન, પછી આપણું બોડી અને બ્રેન કહી દે કે ભાઈ જરાક આરામ, થામો થામો. ઠીક છે? તો ડોન્ટ ગો ફોર હાઇપોથેટિકલ. ઘણા ઇન્ટરવ્યુ, ઘણા રેન્કર્સ કહે છે કે પ્રિલિમ આવી, મેઇન્સ આવી એટલે મેં બસ જિંદગી છોડીને આ કર્યું. ટ્રસ્ટ મી, નોટ રિક્વાયર્ડ, રાઈટ? નો વેર ઇટ ઇઝ રિક્વાયર્ડ. ચલો, દેન કેટલી વાર તમે સબ્જેક્ટ રિવાઇઝ કર્યા? ઓકે, ઇટ ડિપેન્ડ્સ અગેન ઓન ધ સબ્જેક્ટ આઈ લાઈક. ફોર એક્ઝામ્પલ, પોલિટી મેં 10-15 વાર વાંચ્યું હશે, અલગ અલગ સોર્સમાંથી. ધેન ઇકોનોમી મેં 5 થી વધારે વાર રિવાઇઝ કર્યું છે, જીઓગ્રાફી 5 થી વધારે વાર કર્યું છે, સાયન્સ એન્ડ ટેક માંડ 1-2 વાર, ઇથિક્સ, પબ્લિક એડમિનિસ્ટ્રેશન અને ગવર્નન્સ 1-2 વાર માંડ કર્યું હશે. હિસ્ટ્રી મારું વીક છે, હિસ્ટ્રી અને કલ્ચર આર માય વીકેસ્ટ. હિસ્ટ્રી મેં 1-2 વાર કર્યું હશે ઓવરઓલ, અગેન એ બી ફ્રોમ મેઇન્સ પોઈન્ટ ઓફ વ્યુ ઓનલી. અને કલ્ચર તો મેં અડધી વારે કદાચ માંડ કર્યું હોય તો, રાઈટ? આઈ એમ ટોકિંગ અબાઉટ 5 to 6 મેઇન્સ. જનરલી હું માંડ એકવાર કોઈ બી મેઇન્સ આવે તો અડધી વાર એ કરું છું, રાઈટ? ધેન મિથ કે ભાઈ ઘણા લોકો શું કે ઓહો, દરેક સબ્જેક્ટને 10 વાર રિવાઇઝ કરવો પડે ને, ઈચ સબ્જેક્ટને રિવાઇઝ કરવો પડે. ભાઈ સિમ્પલ મારો મેસેજ એ છે કે ભાઈ ડુ વોટ યુ એન્જોય, બરાબર? એટલીસ્ટ બધા સબ્જેક્ટ એકવાર જોઈ લો, રાઈટ? પણ એવું નહીં, અને એવું ના થવું જોઈએ કે એક સબ્જેક્ટને કમ્પ્લીટલી છોડી દીધો. પણ હંમેશા સાંભળો, સમજો કે દરેક વ્યક્તિ બધા સબ્જેક્ટને માસ્ટર ન કરી શકે, રાઈટ? એટલે આપણે શું કરવાનું, બીજા બધા સબ્જેક્ટમાં એવરેજ પરફોર્મન્સ આપવાનું. પણ there will be few subjects where you need to have your final word, કે આ ટોપિક પર તમે બોલો એટલે તમારી ઉપર કોઈ ઓથોરિટી હોવી જોઈએ નહીં, રાઈટ? ધેટ કાઇન્ડ ઓફ એટીટ્યુડ યુ કેન ડેવલપ વિથ ધેટ. અને બિલીવ મી, કોઈ પણ રેન્કર, કોઈ પણ વ્યક્તિ બધા જ સબ્જેક્ટમાં સારું ના હોઈ શકે, રાઈટ? અગેન, સારું હોય તો સારું કહેવાય, મંદિર બનાવવાની ફેસિલિટી છે, બનાવી દઈશું. પણ ઓનેસ્ટલી સેઇંગ, અમુક સબ્જેક્ટ અમુકની સ્ટ્રેન્થ હોય, અમુકની વીકનેસ હોય, તો accept the human nature, ne, કે nobody can be good at everything, right? So you will have your limitations, I have my limitation, everybody has limitation. Jai, ha, yes, fine. ચલો, ઓકે. હાઉ ડુ યુ સ્ટડી કરંટ અફેર્સ? આઈ વુડ સે રોજ કરતો હતો, કોઈ દિવસ ખાલી ના જવો જોઈએ. ઓલમોસ્ટ છેલ્લા 4-4.5 વર્ષથી હું મિનિમમ કરું છું, બરાબર? છેલ્લા 4-4.5 વર્ષથી there is not a single day જે જ્યારે મેં મારું કરંટ અફેર ન કર્યું હોય, બરાબર? લોકો કહે છે ન્યૂઝપેપર વાંચવું જોઈએ, મેં નથી વાંચ્યું. આઈ ડોન્ટ ઇવન રીડ ન્યૂઝપેપર્સ. યોજના, ગુજરાત મેગેઝિન નથી વાંચતો, રાઈટ? પણ અગેન, અહીંયાથી કોઈ કન્ક્લુઝન કાઢવું નહીં કે સરે નતું વાંચ્યું ના વાંચાય, નહીં વાંચવું જ.
No necessity, right? But yes, you should. I listen to the free જે બહુ બધી સારી સારી ચેનલ્સ છે એ લોકો આપણા માટે પ્રિલિમ બુસ્ટર અને એડિટોરિયલ્સ ના એનાલિસિસ મૂકે છે, ઘણા આખું ન્યૂઝપેપર ને સરસ રીતે સમજાવે છે. યુ કેન ટેક એની સોર્સ. મારું આ માટે આ ટાઈમ બ્રશ કરવાનું, નાવાનું ને એ બધા ટાઈમમાં મારે મેનેજ થાય છે, રાઈટ? આંખો ખુલે એટલે પહેલા પ્રિલિમ બુસ્ટર ચાલુ થાય. મિથ છે, મેં બહુ બધી વાર ટ્રાય કર્યું છે, માટે કહું છું કે તમે મંથલી મેગેઝિન વાપરો ને તો પણ તમે તમારો આખો સિલેબસ બતાવી શકો. બોસ, ઓનેસ્ટલી સેઇંગ નથી થતું. બરાબર? ધ મોમેન્ટ ઇટ ઇઝ કન્વર્ટેડ ઇન ટુ મંથલી બર્ડન ને નથી થતું. યરલી જે ઓલી બુક્સ આવે એને રિવાઇઝ કરો, સાવ નથી થતું. બરાબર? તો મારી પર્સનલ એડવાઇસ શું રહેશે કે ભાઈ ડોન્ટ ફોલ ઇન ટુ ધ ટ્રેપ. આ લૂપ સાયકલ, નેગેટિવ વિશિયસ સાયકલમાં પડતા જ નહીં. બરાબર? એક વાર તમારો ઉધાર જમા થયો પછી બહાર આવવું બહુ જ અઘરું છે. હંમેશા એ વધતો જશે અને તમને કોઈ ટાઈમ નહીં મળે. મતલબ કે એક જ રસ્તો છે, તમારે ડેઈલી રૂટીનનો કરંટ અફેરના પાર્ટ બનાવો. ધેર ઇઝ નો વે ટુ લર્ન કરંટ અફેર એક્ઝેપ્ટ ડુઈંગ ઇટ ડેઈલી. બરાબર? ડેઈલી હાર્ડલી 15-20 મિનિટનો પ્રિલિમ પોઈન્ટ ઓફ વ્યૂથી, 30-40 મિનિટ્સનું એડિટોરિયલ મેઇન્સ પોઈન્ટ ઓફ વ્યૂથી, ધેટ્સ ઇટ. આનાથી વધારે તમારે જ્ઞાન ગંગામાં ડૂબકી મારવાની જરૂર નથી. એટલીસ્ટ ધીસ ઇઝ અગેન આઈ ડિડન્ટ ડીડ ઇટ. આમ કોઈ જનરલાઇઝ કોઈનો સ્ટેટમેન્ટ નથી પડતો, બટ ધીસ ઇઝ અગેન ફોર માય સબ્જેક્ટિવ આન્સર્સ. ચલો, how did you do your okay current affairs has been repeated? Okay, fine. When to start answer writing? This is again a very tricky question. ઘણી વાર લોકોને સવાલ હોય છે કે આન્સર રાઇટિંગ ક્યારે ચાલુ કરું અને કેટલા આન્સર મેં લખ્યા હતા. પહેલી વસ્તુ, આન્સર રાઇટિંગ મેં ત્યારે જ ચાલુ કર્યું હતું જ્યારે મારા બધા જ બેઝિક સબ્જેક્ટ એટલીસ્ટ એકવાર પતી ગયા હતા અને કરંટ અફેર્સ તમે કીધું એમ રેગ્યુલર થતા હતા. સી, આનું રીઝન શું છે? મેં પહેલા પણ આન્સર લખ્યા હતા જ્યારે મેં બેઝિક સબ્જેક્ટ નતા પતાયા. તો તમારા આન્સર્સ કેવા હોય ખબર છે? મોનોટોનસ હોય. જ્યારે તમારે એક્ઝામમાં સવાલ પૂછાય કેવા હોય છે? મલ્ટી ડાયમેન્શનલ હોય. ઇકોનોમીનું પૂછશે પણ એમાં જીઓગ્રાફીનું બી પોઈન્ટ આવે, સોસાયટીનું બી પોઈન્ટ આવે, ઇવન ઇથિકલ ગ્રાઉન્ડ બી આવે, લીગલ એંગલ બી આવે. So you need to have connections of all the subjects, but it will not happen if you have not read all the subjects well. તો પહેલા બધા એક વાર સબ્જેક્ટ પતાવો. અને મારું તો સિમ્પલ ફોર્મ્યુલા હતો, રોજ ખાલી 1 થી 2 આન્સર લખવાનો, ડેઈલી લખવાનો, અઠવાડિયે એક એસે લખવાનો, ધેટ્સ ઇટ. ડેઈલી 1 થી 2 ક્વેશ્ચન લખો, વીકલી એક એસે લખો, ધેટ્સ ઇટ. મિથ ઘણી વાર લોકો શું ફેલાવે છે કે ના ના આન્સર રાઇટિંગ પહેલેથી કરવું જોઈએ, ધ મોર યુ રાઇટ ધ બેટર યુ વિલ ગેટ, મેક્સિમમ મોક ટેસ્ટ લખો. રિયાલિટી, ભાઈ મેં કોઈ સિંગલ ફૂલ મોક લેન્થ ટેસ્ટ ક્લાસ 1-2 ની હજી સુધી નથી આપી, રાઈટ? This is on record. I am saying I have not written any full length test even before mains. મારી 5 મેઇન્સ આપી, આ વખતે 6થી આપીશ. આ વખતે બી મેં નથી લખીને લખવાનું નથી, રાઈટ? સો રેગ્યુલારિટી ઇઝ ધ કી. એક જ દિવસે આખો પહાડ ખોદી કાઢો, ડઝન્ટ વર્ક, એટલીસ્ટ નોટ ફોર મી. મારો મેસેજ શું છે કે ભાઈ ઇટ ઇઝ નોટ ધી ક્વોન્ટિટી ધેટ મેટર્સ બટ અન્ડરસ્ટેન્ડિંગ. જનરલી શું હોય ક્વેશ્ચન્સમાં, આન્સર રાઇટિંગમાં, કે તમારે ડિમાન્ડ સમજવી પડે. ક્વેશ્ચનમાં શું પૂછ્યું છે અને એ ડિમાન્ડને તમારે કોમ્પ્રિહેન્સિવ અને શોર્ટેસ્ટ મેનરમાં લખવાની છે. એ જે વ્યક્તિ લખી દે ને એને માર્ક્સ વધારે મળે છે. ઠીક છે? ધીસ ઇઝ માય ઓબ્ઝર્વેશન. ચલો, દેન ઓકે, I have faced a lot many failures. There are some failures which I cannot talk about, but there are some failures which have broke me to the limit I cannot even describe. But as far as the competitive exam goes, તો મારો સિમ્પલ એપ્રોચ એ છે કે ભાઈ આઈ કેન નોટ અફોર્ડ ટુ એક્સેપ્ટ ડિફીટ. કેમ? તો કે હું કોઈના માટે કામ કરતો જ નથી, રાઈટ? આઈ ચેલેન્જ માય સેલ્ફ. અને હું એવું માનું છું કે ભાઈ હું જાઉં છું અને ભાઈ હું સિલેક્ટ નથી થયો કે ભાઈ ઠીક છે. અને ધીમે ધીમે જુઓ, એકવાર મેં પ્રી ક્લિયર કરી, મેઇન્સ 53 માર્કથી રહી ગઈ, પછી મેઇન્સ ક્લિયર કરી પણ ઇન્ટરવ્યુ ના આવ્યું. ઇન્ટરવ્યુ ના આવ્યું તો પછી અરાઉન્ડ મોર ઓર લેસ તમે રાહ જુઓ કે હવે શું થશે, હવે શું થશે, અને અલ્ટિમેટલી યુ વિલ બી ધેર ઇન ધ લિસ્ટ એન્ડ યુ વિલ નોટ નો ઇટ ઇવન, રાઈટ? યસ, જસ્ટ અ સેકન્ડ. આપણે મેસેજીસ અને ઇન્ટરેક્શન પર પછી ધ્યાન આપીશું. Once I'll finish from something from my side, then we'll incorporate your queries. Okay? ચલો, સી મારા માટે બહુ સિમ્પલ હતું કે once I miss by some margin ને તો મને ખબર છે કે ભાઈ લૂપ હોલ શોધો, where I missed, why I missed, can I improve and how can I improve, right? તો સિમ્પલ છે. પણ મિથ શું છે કે ભાઈ it is difficult to get going when after trying again you keep failing. And this is more or less reality as well, but
my understanding over the period of time is every failure indicates that there is a scope of improvement. એકવાર તમે ફેલ જશો, what does it show you? Yes, આજે ફેલ ગયા, વાંધો નહીં, હજી કાલે કંઈક નવું થશે, રાઈટ, કંઈક તમને મળશે. અને failure indicates that still you are not complete. Even I today I feel કે હજી મારી જોડે બહુ બધો ટાઈમ છે, હજી મારે બહુ બધું કરવું છે ને, still I'm not utilizing my time well. But yes, you can do that, right? So failure teaches you more, rather I would say, than success. All you have to do is just to do better than what you did in the last attempt until you are there. મારું સિમ્પલ ગોલ હતો કે લાસ્ટ એટેમ્પમાં મેં આવું કર્યું હતું ને, ચલો આ વખતે કઈ ભૂલો કરી હતી કે જે નથી કરી, રાઈટ. અને ઓનેસ્ટલી સેઇંગ, હું તમને હમણાં મારો આખો ઇન્સિડન્ટ ડિસ્ક્રાઇબ ચલો કરી જ દઉં અહીંયા જ. આ વખતેનું જયારે રિઝલ્ટ આવ્યું ને, તો લાસ્ટ ટાઈમ હું 10 માર્કથી મિસ કરી ગયો. એ વખતે હું ઓનેસ્ટલી એટલા ફોર્મમાં હતો કે નહીં, મેં તો ગ્રેટ આન્સર્સ લખ્યા છે અને આઈ વિલ બી સિલેક્ટેડ, રાઈટ. અને આઈ વોઝ એક્સપેક્ટિંગ કે મારું ટોપ 10માં રેન્કિંગ હશે, ટોપ 20માં રેન્કિંગ હશે. તો 10 નંબરની એડવર્ટાઇઝમેન્ટ, આઈ એમ ટોકિંગ અબાઉટ ધી એડવર્ટાઇઝમેન્ટ નંબર 10. અને એનું જ્યારે રિઝલ્ટ આવ્યું તો આઈ વોઝ આઉટસાઇડ અને મેં પીડીએફ ખોલી. આઈ ડિડન્ટ સર્ચ માય નેમ. મને એમ કે ના ના આપણે જોઈએ 1 થી 10માં નામ આવશે. ચેક કર્યું, સ્ક્રોલ ડાઉન કર્યું, પેલું પેજ ફરી ગયું, 10 લોકો જતા રહ્યા, નામ ના આવ્યું. મેં કીધું વાંધો નહીં, 11 થી 20માં આવશે, ના આવ્યું. થોડી બીક લાગી, 21 થી 30માં આવશે, ના આવ્યું, ના આવ્યું, ના આવ્યું. યુ નો વોટ, 120 પતી ગયા ને ત્યાં સુધી મારું નામ આવ્યું અને આઈ ગોટ શોક્ડ કે યાર શિટ, તું તો રહી ગયો. ધેન આઈ ચેકડ, ફાઇન્ડ કર્યું, ખબર પડી એ ભાઈ સિલેક્શનની લિસ્ટની બહાર એક લિસ્ટ ઓફ અનસક્સેસફુલ કેન્ડિડેટ છે, એમાં મારું નામ છે. ઓકે, તો દેટ વોઝ અ વેરી બિટર ફેલિયર વિચ ટોટ મી કે ભાઈ લાઈફમાં કર્મ કરવું બરાબર, પણ ફળની ઈચ્છા ના કરવી અને મહેનત એટલી કરવાની કે ફળની ચિંતા ના થાય. સો ધીસ ટાઈમ વેન ધ રિઝલ્ટ ઓફ ધીસ એડવર્ટાઇઝમેન્ટ 26 વાળાનું જે રિઝલ્ટ આવ્યો ને, આઈ વોઝ રેડી કે ભાઈ ફરી એકવાર તું વધુમાં વધુ ક્લાસ 2 બને તો ઠીક છે, ના થાય તો કઈ નહીં, જોઈ લઈશું. અનસક્સેસફુલ કેન્ડિડેટમાં નામ હશે તો અડધી કલાક રોઈ કાઢીશું, દુઃખી થઈ જઈશું, બરાબર, મોઢું ચડાઈને ફરશું, પછી કઈ નહીં, ફરી પછી મેન્સની તૈયારી કરશું, બીજું શું છે, રાઈટ. સો આઈ વોઝ રેડી એન્ડ આઈ વોઝ એક્સપેક્ટિંગ ફેલિયર. ક્લાસ 1 વોઝ નોટ ઇન ધી એજન્ડા એટ ઓલ. ફોરગેટ, ઇવન કોઈ મને ક્લાસ 2 આપ્યું હોત તો બી હું ખુશ હોત, રાઈટ. અને હું તો એવું વિચારતો ચાલો ફોરેસ્ટમાં જઈશું, આરએફઓ નું બી હજી એક ઇન્ટરવ્યુ આવશે, રાઈટ, તો કંઈક તો કરી લઈશું. નહીં થાય તો કઈ નહીં, આઈ મેનેજ, રાઈટ. પણ લકીલી ઇટ વોઝ ધેર એન્ડ આઈ ગોટ સિલેક્ટેડ. તો હું કોઈ બળગા નહીં ફૂકું કે ભાઈ સવારે મને ખબર જ હતી કે હું સિલેક્ટેડ જ હોઈશ. ના ભાઈ ના, મને પોતાનો મારો વીમો હતો. આઈ વોઝ નોટ શ્યોર I will make it to the list or not, but yes, I made into the list and quite comprehensive with the 49th rank, right? And I got my second choice only. I don't wanted the DYSP, so I'm happy with that, right? So this is something about my experience of failure and success that it surprises you. It will always surprise you. It never fails to surprise you, right? Chalo. Anyway, which will jump to final one. કે ભાઈ how did I improve? Okay. How did I improve? રોજ થોડું થોડું સુધારવાનું. Consistent efforts, small efforts, consistent efforts, right? અને not by having any off day. See, best thing is ઘણા દિવસ તમને લાગે ને આજે કઈ નથી થયું તો સાવ ખાલી દિવસ ના જવા દો. You know what mistake all of us or all of we all do it. આજનો દિવસ ખરાબ ગયો, સવાર ખરાબ થઈ, બપોર ખરાબ થઈ, ચલો આજના દિવસે કઈ નથી કરવું, નહીં, બરાબર. You have to be rigid with yourself, you have to be honest with yourself and just do it, right? No loopholes, no relaxations, કશું જ નહીં. If there is a target of the day and if you have not done, તમે માંદા પડ્યા, તમારે કોઈના લગ્નમાં જવાનું હતું, જે થયું, ફેમિલીની રિક્વાયરમેન્ટ, ઇટ ડઝન્ટ મેટર. કારણ કે તમે જીપીએસસી વાળાને લેટર લખીને કહી નથી શકવાના કે ડિયર જીપીએસસી, ઓન સો એન્ડ સો ડેટ આઈ વોઝ હેવિંગ સો એન્ડ સો ફંક્શન ઓર આઈ વોઝ સિક, અને એટલા માટે તું જરાક મારું પેપર રિલેક્સલી ચેક કરજે ને, ઇન્ટરવ્યુમાં મને 10 માર્ક વધારે આપજે ને. થવાનું છે? નથી થવાનું, રાઈટ. So my moral was very simple. I'm very rigid or very strict with myself. If there is a day, દિવસમાં કઈ ના થવું તો બોસ બીજો દિવસ એવો ના જવો જોઈએ. There should not be any off day. કઈ પણ થાય, even if you are outside somewhere and doing something, make sure that you are not having any off day. મિત શું કહે છે કે ભાઈ ઘણા લોકો બહાદુરી મોર દેન લાર્જર દેન લાઈફ પિક્ચર પ્રેઝન્ટ કરે 3-4 મહિનામાં સક્સેસ થઈ જવાય. ઓનેસ્ટલી સેઇંગ નથી થતું, બરાબર. મારો સિમ્પલ મેસેજ શું છે? મેજિક ડઝન્ટ હેપન.
બરાબર, દરેક નાના નાના બેબી સ્ટેપ્સ મેટર કરે છે. બસ જરૂર શું છે? અટકવાનું નથી. અને સી એવરી ટાઈમ યુ ફેલ ને યુ હેવ ટુ ચેલેન્જ યોર સેલ્ફ. નેક્સ્ટ ટાઈમ જોઈ લો. હાલ તમારી શું ઓકાત? આઈ વોઝ સ્ટીલ રેડી. 40 વર્ષ સુધી મને એ લોકો એલાવ કરશે. આઈ વિલ બી ગિવિંગ એટેમ્પ સ્ટીલ 40. એઝ સિમ્પલ એઝ ધેટ. હું જોઉં છું જીપીએસસી ની ક્યાં સુધી તાકાત છે, મને રોકી શકે. નહીં રોકે તો કઈ નહીં. રાઈટ, આઈ વોન્ટ ક્વિટ until they kick me out. I will be there and will be there till the last possible second. Right, and the below average day is still a better than an off day. મેં તમને કીધું ને ઓફ ડે ના ચાલે. હા, દિવસમાં બહુ બધા ટેક કરવાના ખાલી રહી ગયા ને તો તમને ચૂભશે કે હાય હાય તો કઈ નહીં થયું. પણ આખો દિવસ ખરાબ કાઢવો, that is I would say is too much. ઠીક છે, તો make sure કે you are not committing that mistake. Okay. બાય ધ વે જરાક મને કહેજો, જો નેટ મારું થોડું પતી જાય એવું લાગે છે તો હું થોડી વાર વાઈફાઈ થી ફરી કનેક્ટ કરીશ. ધ મોમેન્ટ યુ ફીલ ડીલે ઇન ધ ઇન્ટરેક્શન્સ મને કહેજો. વિલ ટેક જસ્ટ a couple of minutes off. I'll arrange the another phone because I'm right now at not at the place where I have the Wi-Fi facility. રાઈટ, તો હું તરત જ પાછી સેકન્ડ કનેક્શન એસ્ટાબ્લિશ કરી દઈશ અને વિલ કન્ટિન્યુ વિથ ધી discussion. Okay, just a couple of minutes મને લાગશે to make the alternative arrangement. Anyway, so my takeaway is just I'm telling you simply કે જે મેં તૈયારી કરતા કરતા પોતે જે સમજ્યો છું એ હું તમને સમજાવી દઉં. પહેલું, right, this is final from my side. First, the process is long, tiring and extremely competitive. 2 લાખમાંથી તમારે પહેલા 50માં આવવાનું છે. It is long, tiring, લાંબી પ્રોસેસ છે, થાકી જશો. સેકન્ડ, લાંબા ટાઈમ માટે ફોકસ રહેવું ને બહુ જ અઘરું છે. રાઈટ. થર્ડ, રિકવર ફેલિયર પછી કરવું અઘરું છે અને એ આપણું એકચ્યુઅલી કમિટમેન્ટ લેવલ ચેક કરશે કે બોસ ખરેખર તમે કોઈને બતાવવા માટે કરો છો કે ખાલી પોતાના માટે કરો છો. ઠીક છે. ફોર્થ, નો વન કેન હેલ્પ યુ બટ યુ યોર સેલ્ફ. ઠીક છે, તમારી મદદ કોઈ નહીં કરે. યસ, તમને કોઈ રસ્તો બતાવશે બટ અલ્ટિમેટલી યુ વિલ હેવ ટુ વોક થ્રુ ધેટ. નેક્સ્ટ ઇઝ નો શોર્ટ ટર્મ મોટિવેશન ઓર બૂસ્ટર વર્ક્સ. એક દિવસે તમે ફોર્મમાં આવી ગયા, ફોર એક્ઝામ્પલ ઘણા લોકોને આજે બી કઈ સારું લાગ્યું, સપોઝ લાગ્યું ધારો કે, it won't help you. Believe me, trust me. No short term motivation, no booster things will work. You need to have your long term goals consistent. There should be a vision and you should be going there with specific objective only. ઠીક છે. Proper planning and consistently is essential. બરાબર. પ્લાન કરવું અને પછી એને ફોલો કરવું એબ્સોલ્યુટલી જરૂરી છે. એમાં કોઈ જ ડિસ્કાઉન્ટ ચાલશે નહીં. The second last thing which I'll tell you is તમે બી મિસ્ટેક કરી શકો છો and accept that and be ready to change. See, મેં બહુ બધી વાર મારા ડાયરેક્શન ચેન્જ કર્યા છે. દરેક સબ્જેક્ટ મેં 10 સોર્સમાંથી વાંચ્યું છે. મેમ મને લાગ્યું યાર આમાંથી મજા નથી આવતી, મને સમજણ નથી પડતું, આઈ ડીડ અ મિસ્ટેક, આ વસ્તુ અહીંયાથી નથી કરવાની, ત્યાંથી નથી કરવાની. ફાઇન, એક્સેપ્ટ યોર મિસ્ટેક, હાફ પાર્ટ ડન, ધેન રેડી ટુ ચેન્જ. એવું નહીં કે હું કહું ભાઈને બોલ દઈએ ફાઇનલ, ભાઈ ભાઈ નથી બનવાનું. ધેન કરેક્ટ યોર પાથ એન્ડ ઇમ્પ્રુવ યોર મેથોડોલોજી એવરી ડે, એવરી મંથ. તમને લાગે કે નહીં ખોટા રસ્તે છો, તરત રસ્તો બદલી કાઢો. ચેક કરો વેધર યુ આર ડુઈંગ કરેક્ટ ઓર નોટ. રાઈટ, you should be always ready to accept your failures. Your correction must be there. અને હંમેશા છે ને મોટિવ બહુ ક્લિયર હોવું જોઈએ અને ફોકસ રહેવું જોઈએ. બરાબર, તમે કેમ કરો છો? This is the biggest message I would like to give to all of you is be honest with yourself. And honestly saying, લોકો બધું જ કરે છે, પોતાની જોડે ઓનેસ્ટ નથી હોતા. Be honest with yourself. For example, there was a very off day. Okay, this is my painting. This is me, Kunal. Right, okay, there is a day અને દિવસ ખરાબ ગયો. મેં બહુ બધાને કીધું લા તો મેં બહુ બધું ભણ્યા, બહુ બધું કરે. Nobody was there to check me out. હું ઘરે બેઠો તો મેં કંઈ નથી કર્યું. I can convince 1,000 people that I did great job. But હું પોતાને જ્યારે પૂછીશ ને કે ભાઈ આજે શું કર્યું, there will be at least for 1 second a blunt answer, you wasted your day. So I would say you can lie to whole world, but don't lie with yourself. Right? To be honest with yourself. Don't lie to yourself. That's the biggest message. This is the journey to discover you. Believe me, જો તમે સાચી રીતે પ્રિપેર કર્યું ને, even if you get selected or not selected is a byproduct, but I can still remember myself before and after this preparation. These are two completely different persons. Right? બે વ્યક્તિ જ અલગ છે. So this is a journey which will help you to discover yourself. તો આ જર્ની પોતાની જાતને ઓળખવાની છે. And ultimately, consistently
consistency and regularity are the ultimate keys to success. Consistent रोज मेहनत करो, regular मेहनत करो, and one day you will be there as a class one or whatever your goal is. Right? It's very simple, straightforward. આનાથી વધારે કશું જ નથી જોઈતું. અને ultimately the last slide what I message is, જેમ આપણે પિક્ચર જોવા જઈએ, this is my methodology. હા, આપણે કોઈ મૂવી જોવા જઈએ, ફોર એક્ઝામ્પલ તમે પુષ્પા જોવા ગયા કે પછી કોઈ બી મૂવી જોયું, રાઈટ, તમે મૂવી જોયું, તમે એન્જોય કર્યું, પણ you didn't try to remember, right? Did you try to remember કે નહીં આની સિક્વન્સ શું છે, આના પછી શું પૂછ્યું તો શું નતું બોલ્યું, હું આ ડાયલોગ આ મૂકવા આ રીતે માર્યો ને આ રીતે ઉડતો ગયો? નો, but you enjoyed. The moment you enjoyed, even after 5 years, somebody will tell you, you'll tell them the whole story, you'll tell them the sequence, you'll tell them the dialogues. So, my simple purpose is whatever you do, you enjoy. Right now, we are talking about study. So, what I'm saying is enjoy your study. Okay? So, this is a humble submission from my side. Right? This has been a very short, sweet. તમને મેં 30, 35, 36 મિનિટમાં મારી સ્ટોરી કહી દીધી. Right? I don't want them to have a long discussions જે હું PhD level. No, yaar, I'm one of the you. Right? But I did some things which were good. Yes, meanwhile, I did something extraordinary things in my journey. For example, when I started my preparation, I was 114 kg. એકદમ મસ્ત ગોલું મોલું આવલું જે આવે ને બેમેક્સ આવું હતો હું. અને અત્યારે હું I am somewhat like this, એકદમ straight, simple. Right, I am right now at 85 kg. And this is just one last February to this February, I lost 29 to 30 kg. Right, I run every day 15 kilometers, 10 to 15 kilometers every day. બધું બહુ સિમ્પલ વસ્તુ મેં અચીવ કરી. And then I had my life sorted in the meanwhile. Right, but everything I was doing, I was enjoying. I was running, I'm running today even every day. I'm running and I'm enjoying. Studying, I'm enjoying. Discussing, enjoying. With you, my pleasure to have a time with you. ठीक છે? So this is my message. This is my humble submission. ચલો એવરીબડી, હોપફુલી તમને થોડું ગેઇન થયું હશે. મેં શોર્ટ સેશન એટલે રાખ્યું કે જેથી કોઈનો બહુ ટાઈમ ના જાય અને તમે તમારી જર્નીમાં પાછા જઈ શકો. બીકોઝ ધીસ ઇઝ સમથિંગ અબાઉટ માય જર્ની, યોર જર્ની ઇઝ સ્ટીલ કન્ટિન્યુડ. રાઈટ, અને આપણે હવે સેશન્સને ઓપન કરીશું ડિસ્કશન્સ માટે. આઈ ગેસ હું ઓલ્ટરનેટિવ અરેન્જમેન્ટ કરી આવું, ઇફ યુ પરમિટ મી, સો દેટ વચ્ચે ઇન્ટરેક્શન ના આવે. Right, I'll just keep the session on. Okay, just in a minute. Fine, and then we'll come. Okay, please stay put. હું just એક જ મિનિટમાં આવ્યો, પછી આપણે ક્વેશ્ચન આન્સર હેન્ડલ કરીએ. ઓકે, યા, જસ્ટ અ સેકન્ડ. હેલો, am I audible? Yeah, welcome back. ચલો હવે હું જસ્ટ આ વાઈફાઈને ચેન્જ કરી દઉં સો દેટ આપણે વચ્ચેથી ઇન્ટરપ્ટ ના થઈએ. ઓકે, and fine, so that we are not at all disturbed, right?
Okay, I guess we will be fine. કોઈ ડિસરપ્શન આવે છે? અવાજ કન્ટિન્યુ છે? એટલે everybody confirm me. કોઈ ઇશ્યુ નથી, રાઈટ? નો પ્રોબ્લેમ. ઓકે, ચલો તો હવે આપણે આપણું ડિસ્કશન ચાલુ કરીએ. હું અત્યારે સ્ક્રીન ઓફ કરું છું. જ્યારે જરૂર પડશે ત્યારે આપણે સ્ક્રીન શેર કરતા જઈશું. ઓકે, તો જેથી આપણને મારે જે પણ તમને સમજાવવાનું હોય તો હું તમને સ્ક્રીન પર લખીને બી સમજાવીશ અને વિલ હેન્ડલ ધી સેશન્સ. ઓકે, થોડા મેસેજ જોઈ લઈએ. વોટ હેઝ બીન ધી જર્ની સો ફાર? ઓકે, ધ સેશન વિલ બી ફ્રીલી અવેલેબલ. ઓકે, હા હા હા, ગ્રેટ. કમ્પલસરી કરવા જીસીઆરટી કઈ નહીં, કોઈ જ કમ્પલસરી નથી. વેટ કેવી રીતે લૂઝ કર્યું મેં તમને કહી દીધું. આન્સર રાઇટિંગ ના ક્વેશ્ચન બેટા હું યુપીએસસી ના ક્વેશ્ચન પ્રિફર કરું છું. જય, થેન્ક યુ. નિષ્કામ કર્મ શું છે? અડધો કલાક રોઈ લઈશું. ઓહ, ચલો હા, ફાઇન. ઓકે, તમારું મીડિયમ ઇથિક્સ અને પબ્લિક એડમિનિસ્ટ્રેશન ક્યાંથી કરો છો? ઓકે, ફાઇન. ઓકે, ચલો હવે વન બાય વન તમે તમારા ફિંગર રેઝ કરો. જો આપણી મીટિંગમાં છે ને ફેસિલિટી અવેલેબલ છે, રાઈટ? તો વોટ વિલ ડુ, યુ કેન ટાઈપ એઝ વેલ એન્ડ યુ કેન આ બી કરી શકશો. આ વખતે હું મેઇન્સ આપવાનો, યસ. હું ઇન્ટરવ્યુ આપવાનો કે નહીં મને નથી ખબર, પણ હું મેઇન્સ આપવાનો. ઓકે, ચલો આપણે પહેલા ક્વેશ્ચન જોઈ લઈએ બેટા. એક મિનિટ પહેલા હું લખેલા ક્વેશ્ચન બધા એડ્રેસ કરી લઉં, દેન વિલ હેવ ધી ઓરલ ક્વેશ્ચન. ઓકે, હાઉ ટુ મેક નોટ્સ વાઇલ વર્કિંગ. બેટા હું નોટ્સ નથી બનાવતો, બરાબર? હું નોટ્સ નથી બનાવતો, હું જસ્ટ સમજી લઉં છું. બીકોઝ નોટ્સ બનાવીને બી કેટલી વાર, કૃણાલ બેટા, કેટલી વાર આપણે જોઈ શકવાના? ઓનેસ્ટલી બોલજો. હું તો મેં હજી સુધી, બાય ધ વે, મેં આખી જર્નીમાં મોર દેન 10,000 પેજીસ લખ્યા હશે. ધીસ ઇઝ નોટ એક્ઝાગરેશન. અરાઉન્ડ 10,000 જેટલા પેજીસની મેં નોટ્સ બનાવી છે. જે પણ લેક્ચર મેં પહેલી વાર સાંભળ્યું તો એમાં લાઈવ લેક્ચરની નોટ્સ બનાવતો છું. રાઈટ, આઈ શેર યુ અ કપલ ઓફ નોટ્સ મારી ચેનલ પર. ચલો તમને હું મારી સેમ્પલ નોટ્સ મૂકીશ કે હું કેવી રીતે લખું છું, ઠીક છે? બટ દેટ વિલ બી જસ્ટ અ વેરી વેરી બ્રીફ નોટ એઝ સચ. ચલો, ધેન તમારું મીડિયમ અને ઇંગ્લિશ અને પબ્લિક એડમિનિસ્ટ્રેશન ક્યાંથી કર્યું? ઓકે, હું ઇંગ્લિશ મીડિયમમાં આન્સર્સ લખું છું, રાઈટ? હું ભણ્યું છે તો ગુજરાતી મીડિયમમાં, પણ મારા આન્સર્સ હું બધા ઇંગ્લિશમાં લખું છું. ઓફકોર્સ ગુજરાતીનું પેપર. અને ઇથિક્સ અને પબ્લિક એડમિનિસ્ટ્રેશન, ઇથિક્સમાં હું જનરલી સ્ટાન્ડર્ડ બુક્સ મળી જાય છે. એક અવધેશસિંહ સરની બુક છે, બહુ જ સરસ છે. અને પબ્લિક એડમિનિસ્ટ્રેશન હું ગૂગલ કરી લઉં છું. હું એમાં કશું નથી વાંચતો ક્યાંયથી. આ વખતે મેઇન્સ આપવાનો, યસ. મસ્તી કરવા તો જવાનું. હા, ઇન્ટરવ્યુ આપવાનો કે નહીં, દેટ ઇઝ અ ડિફરન્ટ ક્વેશ્ચન, રાઈટ? નોટ્સનું મેં તમને કીધું. પ્રિપરેશનના કયા સ્ટેજ પર આન્સર રાઇટિંગ ચાલુ કરે? બરાબર, જ્યારે તમને લાગે ને કે તમારા બધા સબ્જેક્ટ પતી ગયા છે, એટલે ઇકોનોમી, પોલિટી અને જીઓગ્રાફી, આઈ વુડ કન્સિડર ધીસ થ્રી એઝ અ વેરી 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 બેઝિક સબ્જેક્ટ્સ, બરાબર? અને એ તો તમારે પહેલા કરવા જ જોઈએ, બરાબર? એ ત્રણ પતે પછી તમે આમાં જઈ શકો. ઓકે, ઇન્ટરવ્યુ માટે આઈડિયા? હા બકા, પાક્કું એક આપણું સેશન ફરી કરી દઈશું, બરાબર? એમાં હું તમને મારું આખું ઇન્ટરવ્યુની મેથડ, ટેકનોલોજી, બટ સમ હાઉ આઈ એમ વેરી ગુડ એટ ઇન્ટરવ્યુઝ એન્ડ જનરલી મારા ઇન્ટરવ્યુમાં માર્ક્સ હંમેશા આવે જ છે, રાઈટ? અને આઈ હેવ સમ બેઝ. I'll discuss maybe something અડધી કલાક 15-20 મિનિટમાં આપણે એમાં રાખી દઈશું. ઓકે, લેટર ઓન આપણે પેલા મેઇન્સ તો લખીએ, રાઈટ? whenever it will come, I'll help you out surely. પક્કું, ચલો. યસ, સોની મંથન, I'll give the idea. ચલો, ઇંગ્લિશ ગ્રામર. ગ્રામર બેટા લોંગ ટર્મ કરવાની વસ્તુ છે અને વિલ ફાઇન્ડ આઉટ ઇફ આઈ કેન હેલ્પ યુ ઇન વન વે ઓર ધી અધર. બાકી ગ્રામર તો કેવું છે, જેટલું તમે વાંચો, જેટલું તમે સાંભળો, એનાથી વધારે આવે, રાઈટ? અથવા તો પ્રેક્ટિસ કરો. ગ્રામરની બેસ્ટ વસ્તુ એક જ છે, પ્રેક્ટિસ, પ્રેક્ટિસ, પ્રેક્ટિસ. આઈ કેન રિમેમ્બર મારું ઇંગ્લિશ ગ્રામર ક્યારથી સારું થયું. ચલો હું તમને એક સ્ટોરી કહું, નાનકડી. ઓકે, જસ્ટ જોકિંગ. પણ I was infatuated by someone when I was in school, maybe 9th-10th ની આજુબાજુ. એન્ડ તો હું કોઈને જોવા માટે ઇંગ્લિશ ગ્રામરમાં જતો હતો, રાઈટ? એ વખતે હિંમત તો નથી કે કોઈની જોડે વાત કરી શકું, પણ ધ પ્રોસેસ વોઝ કે આઈ વોઝ ઇન 9th સ્ટાન્ડર્ડ ઓર સમથિંગ. મેં ટ્યુશન નતા કર્યા ત્યાં સુધી, તો આઈ વોઝ જસ્ટ ગોઈંગ ધેર. અને બીજું કોઈ બી આવતું હતું ત્યાં. એ 8મામાં હતું તો મૂવીઝની અસર આપણને લાગે કે there should be a troll house sort of stupid things. તો યુ ટેન્ડ ટુ ગો ધેર ટુ હેવ અ ગ્લિમ્સ ઓફ ધેટ. અને પછી ખબર પડે કે બીજી બેચમાં જવું હોય તો તમારે એક્સ્ટ્રા ક્લાસમાં જવું પડે. એન્ડ અલ્ટિમેટલી મારું એક જ પહેલેથી રહું છે કે વોટ એવર આઈ એમ ડુઈંગ, આઈ એમ જસ્ટ ડુઈંગ ઇટ ફુલ્લી. તો મેં એવું થતું કે હું રોજ મેં
એટલીસ્ટ 8 9 9 10 11 12 ચાર ધોરણ રોજ એવરી ડે 4 ધોરણમાં અમે સ્કૂલિંગના રોજ 1 કલાક ગ્રામર કર્યું છે, બરાબર, 1 થી 2 કલાક ગ્રામર કર્યું છે. તો તમે મને ઇવન ક્વેશ્ચન પેપર આપો ને કે ન્યૂઝ રીડિંગ થતું હોય ને એમાં તમને ગ્રામેટિકલ મિસ્ટેક કરી બતાવો. 12માં મેં રોજના 4 પિક્ચર જોયા છે એવરી નાઇટ. 12 સાયન્સમાં ધેટ્સ અ ડિફરન્ટ સ્ટોરી. અત્યારે નથી ખોલવા બધા રાજ, રાઈટ, બટ ધ થિંગ ઇઝ યુ કેન મેનેજ, ઇટ્સ નથિંગ હાર્ડ એન્ડ ફાસ્ટ. તો yes, grammar will come with lot of practice I will say. આન્સર રાઇટિંગ ના સોર્સ, આન્સર રાઇટિંગ હું યુપીએસસી ના પેપર લઈ લઉં છું જૂના. મને જીપીએસસી ના મજા નહીં આવતી, પણ એટલીસ્ટ તમે જીપીએસસી ના પેપર જૂનો પેપર લઈ લો. ધ બેસ્ટ સોર્સ ઇઝ નોટ એની ટેસ્ટ સિરીઝ આઈ વુડ સે, ઓર મે બી ઇફ અ ટેસ્ટ સિરીઝ વિચ ઇઝ વેરી વેરી કેરફુલી ડ્રાફ્ટેડ, બટ એટલીસ્ટ એની પહેલા તમારે એકચ્યુઅલી 3-4 મેઇન્સના આન્સર, ક્વેશ્ચન આન્સર જૂની એક્ઝામમાં પૂછાયેલા લખો. ઓકે, ઇંગ્લિશના પેપરમાં એવરેજ માર્ક્સ પ્રાપ્ત કરવા માટે શું થવું? જો ઇંગ્લિશ પેપર બહુ સિમ્પલ છે, ફોર્મેટ્સ પર કામ કરો, પણ એના સિવાય પણ ઓવરઓલ તમારા 3 એરિયા એવા છે જ્યાંથી તમારા માર્ક્સ નીકળશે. એક છે આરસી, રીડિંગ કોમ્પ્રિહેન્શન, બીજું છે ગ્રામર, અને ત્રીજું છે કોમ્પ્રિહેન્શન. બરાબર, આ 3 એરિયા એવા છે. આરસી એટલે કોમ્પ્રિહેન્શન જ થયું. આરસી, ગ્રામર અને પ્રેસિઝ, આ 3 જગ્યાએથી તમને 50 માંથી તમારા 40 માર્ક લાવવા ફિઝિબલ છે. ઇફ યુ સ્કોર 40 ફ્રોમ ધેર, બાકીનામાંથી તમે 100 માંથી 35-40 બી લઈ આવો, તમે 80 ઉપર પહોંચી ગયા. અગેન ઇંગ્લિશમાં એપ્રોચ જોઈએ. એડિટોરિયલ વિડીયોઝ જોઈ લીધા પછી એમાંથી નોટ્સ બનાવવાની કે નહીં, હું તો નથી બનાવતો, હું તો મજા કરું છું, પણ હું ફીલ કરું છું. જો કે ભાઈ અમેરિકા અને ફોર એક્ઝામ્પલ રશિયાની વચ્ચે આ ડિસ્પ્યુટ છે, અને રશિયા અને યુક્રેનની આ વસ્તુ છે, ફીલ ઇટ, બી ઇન ધ મોમેન્ટ, એન્જોય, જસ્ટ થિંક અબાઉટ ઇટ કે તમને શું કીધું છે. ઓકે, ધેન ઉદિત સેઝ કે સર મારે જીએસ 2 અને 3 બંનેમાં સેમ માર્ક્સ આવ્યા છે, અને ઓછા બી મેં વન પ્રોબ્લેમ ડિસ્કવર કર્યો છે કે શાયદ હું ક્વેશ્ચનની લેંગ્વેજમાં નહીં લખ્યો હશે, તો અબાઉટ ધેટ વોટ આઈ નીડ ટુ ઇમ્પ્રુવ. બટ માય અન્ડરસ્ટેન્ડિંગ ઇઝ આપણે ઘણીવાર ક્વેશ્ચન જ નથી સમજતા, રાઈટ. માય અન્ડરસ્ટેન્ડિંગ ઇઝ, અગેન હું આ એક ઇન્ટરેક્શન આપણે રેગ્યુલર ચાલુ કરવાનો છું, દેટ ઇઝ અગેન આઈ ટ્રાય ટુ ફાઇન્ડ આઉટ અ ડે ઓર મે બી 15 મિનિટ્સ. પહેલા વીકલી 2-3 દિવસ ચાલુ કરશું, જ્યાં હું પોતે આન્સર્સ લખીશ યુપીએસસી ના આન્સર ક્વેશ્ચન તમને પહેલા શેર કરી દઈશ. You can also write that question and we will make for just 15 minutes where we'll just discuss. Okay, આન્સરમાં આમ લખાય, ક્વેશ્ચન સમજવું બહુ અઘરું છે, રાઈટ. ઘણી વાર ક્વેશ્ચન પૂછ્યું હોય કે ફોર એક્ઝામ્પલ એક સવાલ હતો કે જીએસટી ની ફેડરલિઝમ પર શું ઇમ્પેક્ટ થશે, રાઈટ. જીએસટી ની, હેલો, અવાજ બરાબર આવે છે મંથન? નાવ અવાજ બરાબર આવે છે? યસ, ઓકે ઓકે ઓકે, ડન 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 ડન. ઓકે, તો મેં કયા ટોપિક પર હતો યાર, જતું રહ્યું. હા, તો સિમ્પલ, અરે યાર ટોપિક મિસ થઈ ગયો, શું બોલતો હતો? જીએસટી, હા, યસ. ફોર એક્ઝામ્પલ ક્વેશ્ચન એવો છે કે ધી ઇમ્પેક્ટ ઓફ જીએસટી, અરે જીએસટી ની ફેડરલિઝમ પર શું ઇમ્પેક્ટ થશે, અને તમે લખી દો કે વોટ ઇઝ જીએસટી, what are the features of GST, what are the advantages of GST, what are the limitations of GST. No, that doesn't work. ચલો, 7 વાર મેઇન્સમાં થોડા થોડા માર્ક આવી ગયા છે. બેટા તું મારે જેવો જ છે. ફ્રસ્ટ્રેશન ને કેવી રીતે ફેસ કરવાનું, યુ હેવ ટુ ચેલેન્જ યોરસેલ્ફ કે તારા સિવાય આ લોકો સિલેક્ટ કોને કરવાના ગાંડા. યુ આર ધ મોસ્ટ કમિટેડ પર્સન કિશન. ઇફ યુ આર ધેર, પાસ થવાનું પ્રેશર બહુ જ વધી ગયું છે. હાઉ ટુ ટેકલ ધ મેન્ટલ પ્રેશર? સી, યુ હેવ ટુ ગો ઇન ધી એક્ઝામ વિથ અ સિમ્પલ માઇન્ડસેટ. જો આ લોકો મને નહીં લે તો આ લોકોનું રિક્રુટમેન્ટ ફેલ ગયું, રાઈટ. વેનેવર આઈ ગો ઇન એની રિક્રુટમેન્ટ ને, તો હું એવું વિચારું કે યાર કેટલી સીટો છે. ફોર એક્ઝામ્પલ લાસ્ટ ટાઈમ 223 સીટ હતી, રાઈટ. તો માય અપ્રોચ વિલ બી, ઠીક છે યાર, ઇન્ટરવ્યુમાં હતો ત્યારે કે ઠીક છે 222 સીટો માટે ભલે લોકો લડી લે, એક સીટ તો મારી જ છે, રાઈટ. અને જો મને સિલેક્ટ નહીં કરે તો આ લોકોનું રિક્રુટમેન્ટ ફેલ છે. There's not an arrogance that has to be backed by your ability. એનસીઆરટી કરવી કમ્પલસરી છે? નહીં, જરાય નહીં. ઠીક છે, ચલો હવે ફિંગર રેઝ કરીને વન બાય વન તમે ક્વેશ્ચન પૂછી શકો, રાઈટ. ઓરલી we can interact, we don't mind, right. We'll have sufficient time still. તમને કોઈ બીજા કોઈ સવાલ હોય, કોઈ કન્ફ્યુઝન હોય તો I can help you out. Yes, અનમ્યુટ કરીને બી બેટા બોલી શકો, નો વરીઝ. નો ક્વેરીઝ.
हाँ जी मंथन, चलो આપણે ક્યુ ઓપન કરી દઈએ. યસ મંથન પ્લીઝ. મંથન તમારો અવાજ કપાય છે બહુ જ. મંથન તમારો અવાજ કપાય છે બેટા. હેલો હા મંથન યસ. સર એમ પૂછું કે રિસન્ટલી અત્યારે જે પણ ઇસ્યુ ચાલતા હોય છે ને, જેમ કે યુક્રેનનો ઇસ્યુ છે કે પછી મેરાઇટલ રેપનો અત્યારે ઇસ્યુ ચાલતું હોય છે, જે ગર્લ્સની જે મેરેજ એજ હમ વધારી એનો હમ ઇસ્યુ જે ચાલતો હશે, તો સર એ બધા ટોપિક ક્યાંથી હમ કરવાના? એ બધા ટોપિક છે ને તમે કોઈ પણ એડિટોરિયલનું એનાલિસિસ સાંભળો, દેટ ઇઝ મોર દેન સફિશિયન્ટ. અને બીજું કેવું છે કે તમે સાંભળો ને તો તમારે એની જોડે જોડે બધું રિલેટ કરતા જવાનું. બરાબર કે ઓકે કઈ વસ્તુ ક્યાંથી છે. ફોર એક્ઝામ્પલ તમે અત્યારે રશિયા યુક્રેન વાંચો છો તો તમને એની ઓરિજિન સ્ટોરી ખબર હોવી જોઈએ, ક્યાંથી આ ઓરિજિન ચાલુ. તો એક બેકગ્રાઉન્ડ સ્ટોરી રેડી રાખો, આગળની કોઈ વસ્તુની જરૂર નથી. રાઈટ, અને ડેઈલી તમે સાંભળતા રહો. ઠીક છે, ઓકે ચાલો આપણે થોડા ઓરલ ક્વેશ્ચન લઈએ પછી આપણે. હા સોની મંથન. ઓકે સર. હા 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 બેટા, ચલો કૃપા. યસ કૃપા. હા સર, એસે માટે શું કરી શકાય? એસેમાં બહુ ઓછા માર્ક્સ, અને મારે બી એવું જ છે પ્રશ્ન કે 5 વખતે 1-2 ની મેઇન્સ અને 4 વખતે ક્લાસ 3 ની મેઇન્સ, પણ થોડા થોડા માટે રહી જવાય છે. 3.5 થી 20 માર્ક્સ સુધીનો ગાળો રહેલો છે. ઓહો, ઓકે જો મારા હિસાબે એસે છે ને, હમ એસેમાં કેવું હોવું જોઈએ ખબર છે? એસે ઇઝ લાઈક ટેલિંગ અ બ્યુટીફુલ સ્ટોરી. પિક્ચર હોય, પિક્ચરમાં કેવું હોય, એક જોરદાર એન્ટ્રી હોય, બરાબર. પછી પિક્ચરમાં વચ્ચે સરસ મજાના મસાલા ભર્યા હોય, બરાબર. ડિટેલ્સ આવી હોય. સારું પિક્ચર કોને કહેવાય? જે પ્રેક્ષકોને જકડી રાખે. રાઈટ કૃપા? તો હા વોટ યુ સર. નીડ ટુ ડુ ઇઝ, what you need to do is you need to tell a beautiful story, right, where the topic is described in multiple dimensions, and the best way is, again ચલો હું આના પર બી કંઈક કરીશ, if I can afford to do something, તો એસેમાં પણ હું એકાદ વાર તમને જનરલી શીખવાડી દઈશ. ઓકે, ઓકે દેટ સર. વિલ બી ફાઇન. કારણ કે એમાં હું તમને ડિટેલમાં કહી શકું, દેટ ઇઝ સમથિંગ લાઈક દેટ. હું છે ને આવા બહુ બધા સેશન્સ કરતા જઈશું આપણે, કે જેને જે હેલ્પ જોઈતી હોય, આઈ ટ્રાય ટુ પ્રોવાઈડ યુ ઓલ સોર્ટ ઓફ હેલ્પ વિચ આઈ કેન ટેલ. ઓકે, ઓકે ઓકે તો સર. કૃપા આપણે એસેને આપણે પછી મારી લઈશું, ધીબી કાઢશું. રાઈટ, બટ I'll consider it. It is very easy, honestly saying. એક બિગિનિંગ કરવાનું. મારો એસે તમે જોયો છે? હેવ યુ સીન માય એસે રિટન? ના ચલો સર. તમને ઓકે, ચલો હું મારા કેટલાક એસે છે ને અત્યારે શીખવાડું, એને પહેલા બી મારા કેટલાક એસે લખેલા જે છે ને એ હું મારા આપણા ગ્રુપમાં જે છે ને, જે ઇંગ્લિશ બાય કુનાલ હતું, એ જીપીએસસી બાય કુનાલ છે, રાઈટ? હા. તો એની અંદર હું મારા એસેસ ફ્લોટ કરીશ. ચલો મારા કેટલાક આન્સર લખેલા બી ફ્લોટ કરીશ. ઠીક છે, જે હું ઓકે સર. લખું છું મારા માટે. સો ઇટ માઇટ હેલ્પ યુ આઉટ સમવેર. અને બાકી અધરવાઇઝ આન્સર રાઇટિંગ પ્રેક્ટિસ આપણે બહુ જલ્દી ચાલુ કરવાના છીએ, રાઈટ? વેર વી વિલ રાઇટ, આગલા દિવસે તમને ક્વેશ્ચન આપી દઈશ, અને નેક્સ્ટ દિવસે આપણે એ જ ક્વેશ્ચનનું 15 મિનિટમાં ફાસ્ટ ફોરવર્ડ મારું ઇન્ટરપ્રિટેશન, મેં શું લખ્યું, મારું એનું ઇન્ટ્રો શું હતું, મારી એની બોડી શું હતી, મારું શું કન્ક્લુઝન હતું. ઠીક છે, તો ઓકે સર. there we will be able to tackle these issues as well. Right, Krupa? હા ઓકે સર. ઓકે ચલો. યસ અંજલિ. હા યસ સર, હું હાજી ઓડિબલ છું? હાજી એકદમ મસ્ત. હા સર, આ થોડોક મારો પર્સનલ ઇસ્યુ છે કે મારે ઇન્ટરવ્યૂના કારણે જ સિલેક્શન રહી ગયું છે, 13 માર્ક્સના કારણે એમ. એટલે કેટલા હતા ઇન્ટરવ્યૂનું ઇન્ટરવ્યુમાં? સેશન લ્યો ને ત્યારે તમે એમ કે સિચ્યુએશન બેઝ ક્વેશ્ચનને કેવી રીતે હેન્ડલ કરવા, અને બેઝિક કઈ કઈ વસ્તુ જોવામાં ડન આવતી ડન હોય ડન. જો હું અત્યારે ગણી લઉં છું કે એક એસે નો મારે લેવો જોઈએ, એક ઇન્ટરવ્યુ નો લેવો જોઈએ, રાઈટ? ઇઝ ઇટ કરેક્ટ? ઇન્ટરવ્યુ નો યસ. બેટા આપણે તમારું કોઈ બી ઇન્ટરવ્યુ આવે નથી, મેં તમને મેલ કર્યો છે આજે, રાઈટ? તમે રજીસ્ટર કરાયો તો અંજલિ? હા હા, તો તમારી જોડે મારો મેલ એડ્રેસ હશે, રાઈટ? તમારી કોઈ હા પણ ઇન્ટરવ્યુ આવે ને, ઇન કેસ અને જો આપણો સેશન ના થયો હોય ને, તો જસ્ટ રિમાઇન્ડ મી, આઈ વિલ કીપ ઇન માઇન્ડ, રાઈટ? પણ તમે અધરવાઇઝ એમાં મારો નંબર ને બધું છે, રાઈટ? યુ કેન જસ્ટ ટેલ મી, નજ મી. હું એકાદ દિવસ ટાઈમ કાઢીને એ પણ સેશન આપણે કરી લઈશું, રાઈટ? ઇન્ટરવ્યુ હા ઇઝ રિક્વાયરિંગ કમ્પ્લીટલી ડિફરન્ટ એપ્રોચ, એન્ડ આઈ વિલ ડેફિનેટલી હા એડ્રેસ ધેટ. હા, હાજી. કારણ કે તમારે કન્સિસ્ટન્ટલી સારા માર્ક્સ છે ને, તો તમે હા, બધા જ ટાઈપના ક્વેશ્ચન્સ ફેસ કરેલા હોય એટલે એમ. અરે બહુ બધા મેં હિસ્ટ્રીના ફેસ કર્યા છે. તમે વિચારો, મારે હિસ્ટ્રીનું બનતું નથી. હા, બરાબર. અને હમ જનરલી સર કેવું થાય છે કે આપણો જે સ્ટ્રોંગ સબ્જેક્ટ હોય ને એમાં જ આપણને બ્લેન્ક સ્પોટમાં લઈ જાય એમ. અને થાય થાય એટલે થાય, correct. એવા ક્વેશ્ચન્સ કેવી રીતે હેન્ડલ કરવા, એના માટે બસ એ જ પૂછવું હતું મારે.
ડન આપણે એને મારીશું, બરાબર ને ડીબીશું, ડન થઈ શકે. ઓકે. પણ એ ડિટેલ જોઈએ બકા. અત્યારે હું તમને ઉપર છેલ્લું કહી દઉં પણ દેટ વિલ નોટ હેલ્પ યુ. હા, યસ રાઈટ. યસ. પછી જ્યારે સેશન કન્ડક્ટ થાય ત્યારે. સેશન થાય ત્યારે હું તમને પહેલા બી કહી શકું, એન્ડ ધેન વી કેન ડિસ્કસ અબાઉટ ઓનલી ઓન ધેટ ઇશ્યુ. ઠીક છે અંજલિ? ઓકે ઓકે સર, થેન્ક યુ. હાજી ચલો. ઓકે, હવે બીજા કેટલા? ઓકે, કેસી. યસ કેસી. યસ કેસી. કેસી ઇઝ કરિશ્મા, કરેક્ટ? हाँ केसी बेटा बोलो. હા સર, હા સર, હા સર. હાજી બોલો. સર ફર્સ્ટ એટેમ્પ્ટ હોય ને તો આ બધા સબ્જેક્ટ નું કઈ કહો ને, જેમ કે હિસ્ટ્રી તમારું એક ને મારું તો બિલકુલ જ જાય એવું છે, તો ફર્સ્ટ એટેમ્પ્ટ ચલો એટલીસ્ટ એ કહી દો. જો ફર્સ્ટ એટેમ્પ્ટ કઈ રીતે કઈ ભાષામાં? જો ગુજરાતી મીડિયમ માટે મારી જોડે બુક્સ લિસ્ટ નથી હો, આ પહેલાથી કઈ કહી નહીં, દો. ઇંગ્લિશમાં કહી દો, આપણે તો કમ્ફર્ટેબલ છીએ. હા બસ તો વાંધો નહીં. જો ઇંગ્લિશ છે. અરે પેલા અહીંયા આપણે પેલો સબ્જેક્ટ કયો હતો? હિસ્ટ્રી. ચલો પેપર 1 GS1 થી ચાલુ કરીએ. ઓકે, GS1 પહેલો છે હિસ્ટ્રી. અને હિસ્ટ્રીમાં હું એન્શિયન્ટ હિસ્ટ્રી ને એક છે ને પુરાણ કરીને એક બુક છે એન્શિયન્ટ હિસ્ટ્રીની, એમાંથી હું રિફર કરું છું. એવું હશે તો હું આ બધું લિસ્ટ ટાઈપ કરીને તમને નાખી દઈશ, પણ જસ્ટ અત્યારે પૂછ્યું છે તો આપણે અહીંયા ડિસ્કસ કરી લઈએ. પછી સ્પેક્ટ્રમમાંથી તમે મોડર્ન હિસ્ટ્રી કરી શકો, અથવા તો ઓલ્ટરનેટિવલી પ્રતિક નાયક સરના જે ફ્રીમાં યુટ્યુબની ચેનલ પર વિડીયો અવેલેબલ છે, બરાબર, એ વિડીયો પણ તમે જોઈ શકો. ઘણા જ સારા છે, કોઈ જ વાંધો નથી. રાઈટ, તો ત્યાંથી તમારું એ થઈ ગયું. આર્ટ એન્ડ કલ્ચર મારે પિતાજીના જમાનાના વેર છે, બરાબર, એટલે મારે એને બહુ થતું નથી, પણ તો બી થોડું ઘણું થાય તો હું ગુજરાતનો સાંસ્કૃતિક વારસો વાંચવાનો વારંવાર નિષ્ફળ પ્રયાસ કરું છું, પોતાને સમજાવવા કે બકા વાંચવું જોઈએ, બરાબર. ધેન કમ્સ ધી GS2. GS2માં કયા સબ્જેક્ટ છે આપણા? પોલિટી મેં લક્ષ્મીકાંતમાંથી 3 વાર કર્યું છે. બેર કોન્સ્ટિટ્યુશનના એક્ટ, એટલે કે ખાલી કાયદા વાંચીને મેં 6 થી 7 વાર બેર કોન્સ્ટિટ્યુશન વાંચ્યું છે, અને બહુ બધી વાર લોકોની જોડે ડિસ્કસ કર્યું છે. ધેન સુભાષ કશ્યપ કરીને એક ઓથર છે, એ જોયું છે. ધેન અમુક પેઇડ ક્લાસીસમાં મારા એનરોલમેન્ટ હતા, જસ્ટ લોકોની જોડે કોઈની જોડે શેર કરીને કે થોડું ઘણું એ રીતે કોઈ ભણતું હોય તો બાજુમાં બેસી જવું અને એ રીતે ત્યાં સમજવાનો ટ્રાય કરું. તો એ રીતે પણ મેં પોલિટી બહુ બધા સોર્સથી શીખ્યો છે. ઇવન હર્ષિત દ્વિવેદીની એક ચેનલ પણ છે, લક્ષ્મીકાંત થ્રુ સર ભણાવે છે, અરાઉન્ડ 255 વિડીયોઝ છે, એ પણ તમે રિફર કરી શકો. ધેન કમ્સ ધી ગવર્નન્સ. ગવર્નન્સમાં થોડા ઘણા તમે કોઈ પણ નોટ્સ લઈ લો, ઇવન, અથવા તો તમે કશું નહીં ને ખાલી ગૂગલ કરી દો સિલેબસના ટોપિક અને જે મળે એટલું વાંચી કાઢો, તો ગવર્નન્સ અને પબ્લિક એડમિનિસ્ટ્રેશન થઈ ગયું. અવધેશ સિંહ સરની બહુ સરસ બુક છે. સર પોતે રિટાયર્ડ IAS ઓફિસર છે અને બહુ જ નોલેજેબલ છે ને, એમની મેં બુક વાંચી છે, બહુ સરસ છે ઇથિક્સ માટે. તો એટલું થયું પેપર 2. ધેન કમ્સ પેપર 3. પેપર 3માં આવે છે પેલું આપણું સાયન્સ એન્ડ ટેક. સાયન્સ એન્ડ ટેક ક્યાંથી ના વંચાય, પણ વાંચવું હોય ને તો એક ફ્યુચર કોપ IAS કરીને એક ચેનલ છે યુટ્યુબની, એની અંદર ફ્યુચર કોપ IAS, એમાં એ લોકોએ અરાઉન્ડ 30, 40, 50, 60 વિડીયો મૂક્યા છે હાર્ડલી. બહુ સરસ વિડીયો છે, બહુ સરસ રીતે સાયન્સ સમજાવે છે સર. તો વી કેન ગો ધેર અને ત્યાંથી તમે સમજી શકો, અને પછી તો કરંટ અફેર્સમાં તમારું બૂસ્ટ થઈ જાય. ઇકોનોમીમાં તો આઈ વુડ સે there is only one person which I genuinely bow down and which is કયા છે આપણા ઇકોનોમીમાં? વિવેક કુણાલ સર. સિંહ. નહીં. I have not been very comfortable with sir's teaching. I have great respect for sir, but મારું ઇકોનોમીનું અન્ડરસ્ટેન્ડિંગ, મેં સરના પણ લેક્ચર 2-3 વાર જોયા છે, પણ મારું જે કોન્સેપ્ટ બિલ્ડ થયા ને, આઈ વુડ સે, રાઈટ, એ મારું પોતાનું પર્સનલ ઓપિનિયન છે. મૃણાલ સરને બી બહુ બધા સક્સેસફુલ કેન્ડિડેટે પ્રિફર કરે છે. ઇટ્સ અ મેટર ઓફ ચોઇસ. મારી મેટર ઓફ ચોઇસ છે વિવેક સિંહ સરની એક બુક છે ઇન્ડિયન ઇકોનોમી, અને which is I would say one of the best person to explain any concept is ઇકોનોમીમાં. મને આ સરથી ઉપર કશું નથી લાગ્યું, રાઈટ. ઇન્ડિયન ઇકોનોમી બાય વિવેક સિંઘ કરીને એક સર છે, પોતે બહુ જ નોલેજેબલ, મતલબ એમની જોડેથી ઇકોનોમી ભણવું ઇઝ અ ડિલાઇટ. એમણે ફિલ્ડમાં પણ કામ કર્યું છે, અને એમનું જે ઇકોનોમીનું અન્ડરસ્ટેન્ડિંગ છે ને, વિચ ઇઝ માઇન્ડ બ્લોઈંગ ટુ સે ધ લિસ્ટ. એટલું સિમ્પલ છે કે તમને જાણે ઇકોનોમી આમ દરેક જગ્યાએ તમને કનેક્ટ કરી શકો. દેટ ઇઝ માય ઓપિનિયન. મૃણાલ સર ઇઝ ઓલ્સો ઇક્વલી ગ્રેટ. યુ કેન રેફર ટુ હિમ. I have referred to this sir, Vivek Singh sir. And then comes the current affair. Current affairs की international relation છે, that is very simple as that.
કે એને તો તમારે શું કરવું પડે, ડેલી વિઝિટ કરો એટલે તમારું થઈ જાય. બરાબર. સો કરિશ્મા, ધીસ ઇઝ માય લિસ્ટ. હોપફુલી ધેટ ઇઝ ફાઇન. સર હજી એક ક્વેશ્ચન છે, તમે વાંચવાનું વધારે પ્રિફર કરો છો કે વિડીયો જોવાનું? બંને કરું છું. વિડીયો કેવા જોવાય કે ફોર એક્ઝામ્પલ બોરિંગ ટોપિક છે કે ડાયનામિક છે તો એનો વિડીયો જોઈ લો. બરાબર. અને ફોર એક્ઝામ્પલ તમને લાગે કે નહીં, દરેક વસ્તુ દરેક સબ્જેક્ટમાં બંને કરવું પડે. થોડું ઘણું વાંચવું, હા, પણ જ્યારે તમે ઇનિશિયલ લેવલે હો ને તો તમારે શું કરવું જોઈએ, જ્યારે વિડીયો જોતા હોય ને ત્યારે એને વિડીયોને નોટ ડાઉન કરતા જાઓ, નોટ્સ બનાવતા જાઓ. બરાબર. અને નોટ્સ હું કેવી રીતે બનાવું, A4 બ્લેન્ક સાઇઝના A4 શીટ લઈ લેવાના અને એને કરી રાખવાના. ઠીક છે? ઓકે સર, થેન્ક યુ. હાજી બેટા, ચલો. ઓકે, હવે આપણે જોઈએ ક્વેશ્ચન્સ. થોડા લખાયેલા ક્વેશ્ચન છે. ઓકે. પ્રેસીઝ અને કોમ્પ્રિહેન્શનની કેવી રીતે પ્રેક્ટિસ કરાય? સિમ્પલ, બહુ બધું વાંચીને. ધ મોર યુ વિલ રીડ, ધ મોર યુ વિલ અન્ડરસ્ટેન્ડ. ઇંગ્લિશ વાંચો ને તમને ખબર પડવી જોઈએ. અલગ અલગ એરિયાના ટોપિક વાંચો, અલગ અલગ એડિટોરિયલ્સ વાંચો ઇંગ્લિશમાં, અને તમને ખબર પડી જશે. એડિટોરિયલ્સ ઇન્ડિયન એક્સપ્રેસના વાંચો, ધ હિન્દુના વાંચો, કોઈ બી ચાલે. ઠીક છે? ધ હિન્દુ કરતા ઇન્ડિયન એક્સપ્રેસ વધારે પ્રિફરેબલ છે. ચલો સર, એક્ઝામ્પલ પૂછ્યા ક્વેશ્ચનમાં એ યાદ જ નહીં આવતા. હા, એ થશે થશે. બરાબર. પણ જેટલું તમે એક્ઝામ્પલથી સબસ્ટેન્શિએટ કરશો ને એટલું થશે. રશ્મિ બેટા, ઇટ વિલ જસ્ટ કમ વિથ ધ પ્રેક્ટિસ, રાઈટ? ધ મોર યુ વિલ એક્સપોઝ ટુ યોર સેલ્ફ. અને સી, મોર આઈ રિમેમ્બર ઇઝ, તમે જ્યારે મગજને ટેસ્ટ કરો છો ને તો પ્રોબ્લેમ છે. બટ જ્યારે તમે પોતાની જાતને એન્જોયમેન્ટ આપો છો કે ભાઈ હું ભણીને પોતાની જાતને બસ કંઈક નવી વર્લ્ડમાં રહી જઈ રહ્યો છું, ઇટ ઇઝ ધેટ મોમેન્ટ જ્યારે તમારા માર્ક્સ વધશે. હિના સેઝ ટાર્ગેટ ટાઈમ લિમિટમાં પૂરો નથી થતો, કોઈને ના થાય. પણ એનો મતલબ એવો નહીં કે પ્લાન નહીં કરવાનો, હિના. અને ડેફિનેટલી ગમે તે થાય, ટાર્ગેટ બનાવવાનું પૂરું કરવાનું મળતો ટ્રાય કરવાનું. છેલ્લે આમ હું અત્યારે રાતે આડો પડું ને, આઈ ડોન્ટ રિક્વાયર 2 to 3 seconds ઓર મોર દેન ધેટ. સ્વિચ ઓફ ની જેમ આમ ઊંઘ આવી જાય, એટલું ભયંકર ખેંચી લીધું હોય. Okay, Rakesh says he is writing weekly 1 essay for mains. Is it enough or it should be increased? નહીં નહીં નહીં, મોર દેન ઇનફ છે. વીકલી એક એસે લખો, પણ હા, પછી કોઈને વંચાવજો અને કહેવાનું તને કેટલું દુઃખ થયું મારો એસે વાંચીને, અને બીજાનો એસે વાંચીને પોતે દુઃખી થવાનું. એટલે જસ્ટ શેરિંગ મસ્તી, હો. કે એસે જેટલું તમે એકબીજાને વાંચશો ને એટલું થશે. એસેમાં કોઈ સ્ટાન્ડર્ડ નથી. હા, અમુક મિનિમમ થિંગ્સ છે વિચ વી કેન ડિસ્કસ આઉટ. ઠીક છે? કરંટ અફેરમાં બેસ્ટ શોઝ. ઓકે, મારા માટે તો એક જ ચેનલ છે, મેં બહુ બધી ચેનલ ટ્રાય કરી. ઓનલી આઈએએસ, નથિંગ એલ્સ કરીને એક ચેનલ છે યુટ્યુબમાં. I refer that channel rigorously for since almost 4.5 years, and that is just phenomenal. Right? For me, only IS is the best channel. Again, personal opinion. હા, હિના ફ્રસ્ટ્રેટ થઈ ગયો. ઓકે, હા, બરાબર. ટાર્ગેટ ટાઈમ લિમિટમાં પૂરું ના થાય તો ફ્રસ્ટ્રેટ થઈ જાય. બેટા, ફ્રસ્ટ્રેટ તો બધામાં થવાય. બરાબર. પણ યુ હેવ ટુ ફાઇટ વિથ ફ્રસ્ટ્રેશન, બીકોઝ દેર ઇઝ નો વે આઉટ. રાઈટ? ફ્રસ્ટ્રેટ થશો પણ ફરી પાછું પોતાનું ઊભું કરવાનું. યુ હેવ ટુ રાઇઝ લાઈક ફિનિક્સ, કે ભાઈ પોતે એકવાર ડિસ્ટ્રોય થાવ, ફરી પાછા પોતે બિલ્ડ થાવ. ઓકે, મારે પેપર જ પૂરા નથી થતા. ઉર્વિશા પરમાર. ઓકે, મારે પેપર જ પૂરા નથી થતા. અમુક ક્વેશ્ચન રહી જાય છે, ખાસ જીએસમાં. એબ્સોલ્યુટલી ક્રાઇમ. કંઈ પણ થાય, ક્વેશ્ચન બાકી ના રહેવા જોઈએ. ના આવડે તો છેલ્લે કંઈ પણ લખવા માટેનો મોકો જોઈએ, અને એના માટે સિમ્પલ રૂલ છે, દર કલાકે 5 સવાલ લખાવા જોઈએ. બસ. જીએસમાં તમારે એક વોચ રાખવાની, કંઈ પણ થાય 12 મિનિટ થાય એટલે એક ક્વેશ્ચન પતવો જોઈએ. પ્રેક્ટિસ તમે જે રોજ એક એક ક્વેશ્ચન કરવાની કરો ને, ત્યારે પણ આ વસ્તુ ધ્યાનમાં રાખીને કરજો. ઠીક છે? ઇટ વિલ હેલ્પ યુ આઉટ. ચલો ધેન, જયા રજપૂત. થોડી એપ્રોક્સિમેટલી નહીં બેટા, મન લગભગ સંભળાય છે. બરાબર, કે કદાચ જગીન જસ્ટ સંભળાય છે કે એક્ઝામ કદાચ મેમાં છે. બરાબર. એન્ડ માય લોજિક ઓલ્સો સેઝ કે એની આજુબાજુ કંઈક હોઈ શકે, પણ નો બડી કેન પ્રિડિક્ટ. બરાબર. આપણે એક્ઝેક્ટલી કહી નહીં શકીએ બેટા. જોયું? આઈ ડોન્ટ નો. તો મે બી ઇન ધીસ. સર, તમારું ઇંગ્લિશનું મેઇન્સ પેપર, બગા ઇંગ્લિશનું મેઇન્સ પેપર મને મૂકવામાં વાંધો એ છે ને, બહુ બધા લોકો એને અલગ અલગ રીતે ઇન્ટરપ્રેટ કરે, અને પછી ઓલું ફરતું થઈ જાય ને પબ્લિકલી, એના મને ઇસ્યુ છે. રાઈટ? તો હું વિથ ગ્રેટ એપોલોજી, પણ બેટા મારા એકેય મેઇન્સના પેપર પબ્લિકલી નહીં મૂકી શકું. હા, જરૂર પડે ત્યારે હું મારું પેપર એટલે એક્ઝામ્પલ બતાવી શકું. બરાબર. પણ હું મારું પેપર મૂકું પછી કેવું થાય ખબર છે, લોકોને બહુ બધા પરસેપ્શન બને, અને આઈ ડોન્ટ વોન્ટ ટુ ઇન્ડલ્જ ઇન્ટુ ધેટ. અને પ્લસ બીજા 2-3 રેન્કરના જે પેપર માર્કેટમાં ફરે છે ને, એની ઉપર લોકોએ લખ્યું છે કે ભાઈ, ઇફ યુ
share this copy or use it for any purpose, then copyright will be infringed and this that ભાઈ બધી જફા છોડો, કોઈ બેસ્ટ નથી હોતું. You can still write good answers, right? Or you can just follow my interactions. આપણે જ્યારે રોજ આન્સર લખીશું ને એમાં તમને ઘણા બધાના મારા પણ એમાં હું મારા આન્સર્સ મૂકીશ. ઓલું કેવું છે બોર્ડનું પેપર છે ને આપણે જીપીએસસી નું એને શેર કરવામાં કઈ ઇશ્યુ થાય. That's it. Editorial નો સોર્સ ઓનલી આઈએએસ. સિલેબસમાં કયા ટોપિકમાં કેટલું ડેપ્થમાં રીડ કરવું, ફૂલ ડેપ્થમાં તમને ખબર હોવી જોઈએ કઈ વસ્તુ ક્યાં છે, કેમ છે, કેવી રીતે છે અને કઈ રીતે કનેક્ટેડ છે. બરાબર. ઇન્ટરનેશનલ રિલેશનમાં બધાને ઇન્ડિયા જોડે કનેક્શન આવે એટલા કરવાના, બાકી કઈ નહીં. ઓકે. નોટ્સ કયા સબ્જેક્ટમાં ની બનાવવાની મેઇન્સ માટે? આઈ વુડ સે એટલીસ્ટ ઇકોનોમી, જીઓગ્રાફી ઇઝ એબ્સોલ્યુટલી મસ્ટ. બરાબર. હિસ્ટ્રીમાં તો શું કહું, મારે હિસ્ટ્રીને બનતું નથી, પણ સ્ટીલ યુ કેન મેક ઇટ પોલિટી, ઇકોનોમી, જીઓગ્રાફી. ધીસ ઇઝ અગેન બેસ્ટ પોસિબલ થિંગ, કરવું જ જોઈએ. બરાબર. અને અહીંના સીઝ ફાઇન. અને એપ્રિલમાં કોઈ ચાન્સ નથી ને? પગા કહેવાય નહીં, એઝ ઓફ નાવ તો નથી લાગતો. બરાબર. એઝ ઓફ નાવ તો મને ચાન્સ નથી લાગતો કે એપ્રિલમાં કોઈ સેશન હોઈ શકે, એક્ઝામ હોઈ શકે. ઇકો અને જીઓના સોર્સ નોટ્સ માટે મેં તો મારી લખેલી નોટ્સ બનાવી છે. તમે તમારું જીઓગ્રાફી કોઈ પણ સ્ટાન્ડર્ડ બુકમાંથી વાંચી લો અને પછી એમાં વાંચતા વાંચતા કે કોઈના વિડીયો જોતા જોતા તમે નોટ્સ બનાવો અને એમાં લખતા જાઓ. ઠીક છે. અને પ્રી માટે કરંટ બહુ ફેક્ચ્યુઅલ હોય છે, તો રિવાઇઝ કેવી રીતે કરવું? સિમ્પલ વસ્તુ સાચું કહું, રિવાઇઝ નહીં કરવાનું. એકવાર વાંચ્યું, ફીલ કરો ને મૂકી દો. બરાબર. જો સારી રીતે એ મોમેન્ટે સમજ્યા ને તો એક્ઝામમાં રિપોર્ટ થશે, પુષ્પાએ લેફ્ટ હેન્ડથી પંચ માર્યો હતો અને રાઈટ હેન્ડથી ડિફેન્ડ કર્યો હતો. રાઈટ, ડોન્ટ વરી. યસ જયુ, થેન્ક્સ બેટા. ચલો, લેંગ્વેજ પેપરમાં ઓફિસર થિંકિંગ નથી આવતી, તો તમારે જેમ અને ફોર્મલ લેંગ્વેજ આન્સર રાઇટિંગ લખવા માટે કયા સોર્સ વાંચવાના? પીઆઈબી, ઓફિશિયલ પ્રેસ રિલીઝ? યસ. જો તમે પોતે જ સવાલ પૂછ્યો જીકે અને જીકે પોતે જ પોતાની જીકે નો બેસ્ટ જવાબ આપી દીધો. મારી ચેનલમાં હું છે ને તમને ઘણા બધા અમુક ડિબેટ છે, અમુક સ્પીચ છે, અમુક ઓફિશિયલ ડોક્યુમેન્ટના સોર્સ ને બધું મૂકતો જઉં છું. મેં 3-4 બુક્સ પણ શેર કરી છે. જે મારી ટેલિગ્રામ ચેનલ છે એમાં તમે જઈને જોજો, સૌથી પહેલી પોસ્ટમાં મેં 3 ઓફિશિયલ બુક્સ મૂકી છે. એ તમે વાંચશો તેથી તમને બહુ બધું મળી જશે. પ્લસ અમુક પ્રેસ રિલીઝ છે કે પીઆઈબી છે, ત્યાંથી તમને બેસ્ટ સોર્સ મળે, એનાથી ઉપર કશું નથી. ઠીક છે. તો તમે ત્યાંથી પણ રિફર કરી શકો. ઓકે, ચલો. એનીવન એલ્સ? મેઇન્સ નોટ્સ ની, હા, હું સેમ્પલ નોટ્સ મૂકીશ. બરાબર. મારી એકાદ નાનકડી જે નોટ્સ હશે ને 5-10 પેજની, જે મેં સ્કેન કરી રાખી હશે ને, હું તમને મૂકીશ કે હું કઈ રીતે નોટ્સ બનાવતો હતો. રાઈટ. માય નોટ્સ વિલ બી ઇન ઇંગ્લિશ અને ત્યાંથી તમને કરશે. ઓકે. મેકિંગ નોટ્સ ઓફ કરંટ અફેર્સ ઇન મેઇન્સ બાય મી ઇઝ સીઇંગ સનસેટ ટીવી એન્ડ ઓલ ઇન્સ્ટેડ ઓફ રિફરિંગ ટુ મંથલી કરંટ અફેર્સ. બેસ્ટ. રાકેશ, આપણે ગ્રુપમાં તમે શેર કરી શકો છો, ડોન્ટ માઇન્ડ. સી આપણે છે ને કોલાબરેટિવ કરી શકીએ. આપણે જે થોડા ટાઈમમાં નવું ઇનિશિયેટિવ કરશું ને, ત્યાં આઈ વોઝ ઓલવેઝ ડ્રીમિંગ કે કોઈ વ્યક્તિ જો સનસેટ ટીવી નું જે જોવે છે અને એની નોટ્સ બનાવે ને અને શેર કરો, દેટ ઇઝ ધ બેસ્ટ થિંગ. અને જો હું બી અત્યારે બધું જ શેર કરું છું, મારું કઈ નાનું થતું નથી. રાઈટ. ઘણી વાર લોકોને કેવો બીક હોય કે હું બધાને મારા સિક્રેટ કહી દઈશ તો બીજા લોકો આગળ જતા રહેશે. માય અન્ડરસ્ટેન્ડિંગ ઇઝ nobody can take away anything which is yours, right? અને જેટલું તમે વહેંચશો ને એટલું વધશે. બરાબર. જેટલો એક્સપિરિયન્સ શેર કરશો એટલો લોકોને ફાયદો થશે, તમને બી ફાયદો થશે. હું તમને હેલ્પ કરું તો મને બી નવું નવું શીખવા મળે છે. રાઈટ. એવરીબડી ઇઝ ગેઇનિંગ. તમારે પોતાની લીટી મોટી કરવાની છે, કોઈની લીટી નાની કરવાની નથી. ઠીક છે. ચલો, તમારી એક જ ટેલિગ્રામ ચેનલ છે ને? હા, અત્યારે તો એક છે જે જીપીએસસી બાય કુનાલ છે. સિમ્પલ. યુ કેન જસ્ટ ફોલો ધેટ. એ તમે આઈ ગેસ બધા જોડે લિંક હશે જ. રાઈટ. મારી બીજી બી બધી ચેનલ છે પણ એ બધી એટલી એક્ટિવ નથી. બરાબર. અત્યારે તમે એક છે ત્યાં તમે જોતા રહેજો, ત્યાંથી મારી જે પણ એક્શન છે એની તમને લિંક મળતી રહેશે. રાઈટ. આઈ ગેસ બાય જીપીએસસી બાય કુનાલ એમાં તમને મારું મળી જશે. યસ. બીજા કોઈ સવાલ? સમથિંગ? જીપીએસસી બાય કુનાલ. હા, ઉભા હું તમને આખી લિંક જ શેર કરી દઉં મારી ચેનલની, સો દેટ તમને અત્યારે બી જોઈ લેવું હોય તો તમને મળી જાય.
GPSC by Kunal, here it is. અને હું આ ચેનલમાં જઈ લિંકને કોપી કરી અને હું અહીંયા કોમેન્ટ સેશનમાં અપલોડ કરી દઉં છું. રાઈટ, તમે અહીંયાથી ડાયરેક્ટ ક્લિક કરશો તમને મળી જશે. ઠીક છે, ચલો હોપફુલી તમને લોકોને કંઈક વેલ્યુ એડિશન થઈ હશે. રાઈટ, એક હમ્બલ એપ્રોચ હતો, એટેમ્પ્ટ હતો કે જેથી મને જે પ્રોબ્લેમ્સ, જે ગાઈડન્સનો ઇસ્યુ થયો તો હું લોકોને કંઈ હેલ્પ કરી શકું. યસ મિત્તલ, ઇંગ્લિશના માર્ક્સમાં મારા અલગ અલગ એસોસિએશન્સમાં ઇંગ્લિશમાં અમે થોડું ઘણું કામ કર્યું છે. રાઈટ, તો યુ કેન ડુ ઇટ. હા અમિત બેટા, લેટ થઈ ગયું, વાંધો નહીં બેટા, લિંક આખો વિડીયો જ અપલોડ થઈ જશે. રાઈટ, આજનો આખો સેશનનો વિડીયો અપલોડ થઈ જશે. સો ઇવન ઇફ યુ હેવ મિસ ધ સેશન, you will still be able to get the learnings. અરે નો વરીઝ બેટા. ઠીક છે, હાજી. પ્રી સ્પેસિફિક તૈયારી કરવી કે કમ્બાઇન્ડ? કોઈ દિવસ પ્રીની તૈયારી ના થાય. યસ, અ વેરી ગુડ ક્વેશ્ચન ભાવેશ. યુ કેન નેવર ever do the preparation of pre only. I would say only prepare for mains. Pre મફતમાં નીકળી જશે. જય સેઝ ગુજરાતી એન્ડ GS1 માં માર્ક્સ નહીં જ આવતા. અલા હા ભાઈ, નહીં આવતા. જો મારા માર્ક્સ કહો તને GS માં સિલેક્શન વાળા, છેલ્લામાં મારા ગુજરાતીમાં હતા 54 પોઈન્ટ સમથિંગ ગુજરાતીમાં, અને GS1 માં હતા 63.5. ધેટ્સ ઇટ. રાઈટ, હા તો મજાક જ છે, એ બંને સબ્જેક્ટને જોવાના જ નહીં. બરાબર, ગુજરાતી GPSC ગુજરાતી સ્ટુડન્ટ જોડે બેસી બાયસ છે? ના ના ના, જરાય નથી. મંથન, નોબડી ઇઝ બાયસ. બેટા એવું જ ને, તો લાસ્ટ ટાઈમ હું સિલેક્ટ થઈ ગયો હતો. મને લોકો એવું જ કીધું હતું કે તમે તો ઇંગ્લિશ મીડિયમમાં લખ્યું ને, એટલે અમને ના કીધું તમને મારી જર્ની, કે ના ના હું તો રાહ જોતો હતો કે મારું ટોપ 10 માં નામ નીકળશે ને પછી મસ્તી થઈ ગઈ. એ વખતે મને લોકોએ આવું જ કીધું હતું કે ઓહો, તમે તો ઇંગ્લિશમાં આન્સર લખ્યા, તમારું તો સિલેક્શન પાક્કું. પણ પછી થયું નહીં. બરાબર, તો વાંધો નહીં. અરે યાર, ઇંગ્લિશમાં જ તમે હેરાન થાવ છો અમિત. યુ કેન ટેક ધી હેલ્પ ફ્રોમ ધ ચેનલ. બરાબર, તમને ત્યાંથી ઘણું રહેશે હેલ્પફુલી, કારણ કે ઇંગ્લિશ ઇઝ એબ્સોલ્યુટલી સ્કોરિંગ. અને મારું અન્ડરસ્ટેન્ડિંગ તો એ જ કહે છે, અમુક મારા ફ્રીમાં સેશન્સ પણ મૂકેલા છે, ત્યાં તમને જોજો, તમને ખબર પડશે. ઇંગ્લિશ ઇઝ ધી ક્રક્સ. ઓકે, બધા સબ્જેક્ટના માર્ક્સ શેર કરો. ઓકે ફાઇન, ધેટ આઈ કેન ડુ ધેટ. ઓકે, એક મિનિટ જસ્ટ વેઇટ કરો, મારી માર્કશીટ તમને કહું. રાઈટ, સિલેક્શન વાળી માર્કશીટ હું તમને કહી શકું. એસે માટે તો હું તમને મારા માર્ક્સ કહી શકું. મારા એસે છે ને, જનરલી આ લોકો GPSC વાળા માર્ક્સ નથી આપતા. બાકી મેં UPSC માટે બી એસેઝ લખતો હતો જ્યારે, તો માય આન્સર્સ વર એપ્રિશિએટેડ, કે નહીં જબરજસ્ત લખ્યું છે. પણ ખબર નહીં આ લોકોને મારા આન્સર, એટલે માર્ક્સ નથી આપતા આ લોકો. આઈ વુડ સે, જસ્ટ અ સેકન્ડ, હું માર્ક્સ શેર કરું છું તમને. ઓકે, તો ધીસ આર માય માર્ક્સ. GS1, બરાબર, GS1 માં મારા માર્ક છે, એટલે ઓકે GS1 નહીં, પેપર 1 ગુજરાતી 54.75. રાઈટ, પેપર 2 ઇંગ્લિશ 88.50, એસે 61.00, GS1 63.50, પેપર GS2 પેપર 5 that is 74.50, and પેપર 6 GS3, અને એમાં છે 70 માર્ક્સ. ટોટલ છે મારું માર્ક્સ મેઇન્સનું 412, 412.25. વિડો ગ્રેસ નથી ઓફકોર્સ. અને ટોટલ રિટર્ન માર્ક્સ ઇઝ ધીસ. વાઇવાના માર્ક્સ છે 65, ટોટલ માર્ક્સ છે 477.25. ઠીક છે, સો ધીસ ઇઝ માય માર્ક્સ ઓફ ધીસ સિલેક્શન. હા, વિડો ગ્રેસ નથી. યસ જી, એસે માટે આપણે એક આખું સેશન લઈ લઈશું. રાઈટ, વિલ હેવ અ ફ્રી સેશન, ડિસ્કસ ધી ફૂલ ડિટેલિંગ ઓફ એસે, ચાલુ ક્યાં કરવો, વચ્ચે શું ઢીકા મારવા અને કન્ક્લુડ કઈ રીતે કરવું. રાઈટ, આઈ હેવ ડેવલપ ધીસ. ઓકે, અજય તમારા માર્ક્સ છે? ઓહો, GS2-3 માં બહુ ખરાબ છે, બાકી અધરવાઇઝ યુ કુડ હેવ બીન ધેર. એસેમાં બહુ જ ઓછા આપે છે યાર આ લોકોને છે ને. બાકી મારા એવરેજ એસેમાં બહુ બધા માર્ક્સ આઈ ફેચ એવરીવેર. રાઈટ, ઇવન આઈ વોઝ ગિવન ધી બેસ્ટ એસે રાઇટર ઇન ગુજરાત ઇઝ વન. ગુજરાત લેવલે બી મારા અમુક એસે સિલેક્ટ થયા હતા અને એવું બધું છે, પણ ખબર નહીં આ લોકોને નહીં મજા આવતી ઘણી વાર. એનીવે, એસે પર આપણે એક નેક્સ્ટ પ્લાન કરીશું. ચલો,
GS SIR સર ફર્સ્ટ ટેક SC માં 82 હતા એન્ડ QA વખતે જસ્ટ 52 જ. ઓહ. હમ. આપણે ઇન્ટરવ્યુમાં તો ચાલી જ જઈએ, કઈ બી થાય. ઇન્ટરવ્યુમાં તો આપણે ઓછા ના જવાય. યસ, ગુડ. અમિત થઈ શકે, 100% થાય. બરાબર. જો હું તમને કહું, ઇંગ્લિશમાં જે લોકો 60 ની આજુબાજુ છે ને, એના માટે 80 માર્ક્સ કરવા ઇઝીલી ફિઝિબલ છે. જસ્ટ યુ શુડ કીપ વર્કિંગ એવરી ડે, ફોલો માય એડવાઇઝીસ એન્ડ યુ વિલ બી ધેર. ઠીક છે? ચલો, હોપફુલી યુ વુડ હેવ બેનિફિટેડ. મજા આવી હશે આજના સેશનમાં. બરાબર. હા, 82 માંથી 85 ના થાય, બહુ 95 બહુ અઘરા પડે. યસ. ચલો યાર, આવું બધું અઘરું અઘરું નહીં કહેવાનું. 82 માંથી 95 કરવામાં જ જીવ નીકળી જાય, રાઈટ? બહુ બધું કરવું પડે. એનીવે, ચલો, હોપફુલી મજા આવી હશે. તમારો એટલીસ્ટ ટાઈમ તો નહીં બગાડ્યો હોય મેં. બરાબર. વેલ્યુ એડિશન થયું હશે. યસ, આઈ ટ્રાય કે મારી જોડે જેટલા બી લોકો એસોસિએટેડ છે બધાનું સિલેક્શન થાય, રાઈટ? અને આપણે એકદમ મસ્ત થઈને સિવિલ સર્વિસીસમાં બેસ્ટ કામ કરી શકીએ, રાઈટ? વી વિલ બી ધેર ઇન સર્વિસ. તો લેટ અસ હોપ કે આપણાથી જેટલું થઈ શકે એટલું હું બી કરું, તમે બી કરો, રાઈટ? વિલ હેલ્પ ઈચ અધર એન્ડ વિલ ડુ સમ ગ્રેટ થિંગ્સ. ઓકે, ચલો તો મળીએ પછી. ચલો, યુ મે લીવ ધ સેશન. મળીએ પછી. યા, ગુડ નાઇટ, એવરીબડી, ગુડ નાઇટ.